Yeah, Hare Krishna Badane. So welcome you to ISKCON Mangaluru, Sri Sri Radha Govinda Temple Kulaina Level 1 course માં 18 દિવસમાં 18 અધ્યાય શીખો ભગવદ ગીતાના આ કોર્સ ઇસ ગ્રેસના મનીષદાસ પ્રભુના અંડર ગાઈડન્સમાં ચાલી રહ્યું છે અને આજે આપણે 13th ચેપ્ટર લેવાના છે. મારું નામ દેવલ છે. સો લેટ્સ બિગિન 13th ચેપ્ટર્સ. તો હવે આપણે જોયું હતું કે આજથી હવે આપણો છેલ્લો 6 ચેપ્ટર્સ જે છે જ્ઞાન યોગના હશે. તો આજથી જ્ઞાન યોગના બધા ચેપ્ટર્સ શરૂ થશે. તો ફર્સ્ટ ભાગ જે 6 હતા એ કર્મ યોગના હતા. પછી વચલેના જે 6 ચેપ્ટર્સ હતા 12 થી સોરી 7th ચેપ્ટર ટુ 12th ચેપ્ટર એ હતા ભક્તિ યોગના અને 13th ટુ 18th ચેપ્ટર બધા જ્ઞાન યોગના છે. તો હવે એકદમ ડિટેલમાં આપણને જે બધા સેકન્ડ ચેપ્ટર કે જે બધા ગીતાનો સાર ને બધા વચ્ચે વચ્ચે જે પણ આપણને નાનું જે જ્ઞાન મળતું હતું હવે ડિટેલમાં આપણને બધું જ્ઞાન મળશે. ક્ષેત્ર શું છે, ક્ષેત્રજ્ઞ શું છે, પછી આ 3 ગુણોનો આખું ડિટેલમાં જ્ઞાન મળશે. સત્વ રજો તમો, કેવા દાન કરવાના છે, કેવા તપ કરવાના છે, કેવા યજ્ઞ કરવાના છે ને શું આપણે ભોજન કરવાનું છે, કેવા ગુણમાં શું ભોજન થાય છે, 3 ગુણોમાં કેવા શું ક્વોલિટીઝ હોય છે લોકોની. તો એ બધું આપણે હવે આગળના ચેપ્ટર્સમાં જોશું. તો આજનો ચેપ્ટર છે ક્ષેત્રજ્ઞ. એક સેકન્ડ, શેર માય સ્ક્રીન. ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. તો પ્રકૃતિ, પુરુષ અને એની ચેતના, આના વિશે આપણે જોશું. સો જેને પણ અનુવાદ લેવા હોય હેન્ડ રેઝ કરી રાખજો. તો પેલા આપણે ઝાંકી જોઈએ કે 13મા અધ્યાયમાં આપણે શું કવર કરવાના છે. તો અર્જુન હવે 6 પ્રશ્ન હશે એ આપણે પેલા શ્લોકમાં જોશું અને પછી કૃષ્ણ ભગવાન એને વર્ણન આપે છે કે ક્ષેત્ર શું છે, ક્ષેત્રજ્ઞ શું છે અને જ્ઞાન શું છે. પછી જ્ઞાન પ્રાપ્ત કરવાની પ્રક્રિયાઓ શું છે. તો 8 થી 12મા શ્લોકમાં કવર થશે. પછી નિયમ, જ્ઞાનનો પદાર્થ, તો એ આપણે 13 થી 19 શ્લોકમાં આપણે જોશું. નિયમ એટલે જ્ઞાનનો પદાર્થ, એને નિયમ કહે છે. જ્ઞાનનો જે વિષય હોય છે ને નિયમ કહેવાય છે. પછી પ્રકૃતિ, પુરુષ અને તેમનો સંઘ એ આપણે 20 થી 26મા શ્લોકમાં જોશું. અને જ્ઞાન ચક્ષુ અને જ્ઞાન દ્રષ્ટિ એટલે આ બે શું છે, જ્ઞાનની દ્રષ્ટિ, તો એ આપણે જોશું 27 થી 35th શ્લોકમાં. તો આપણે સ્ટાર્ટ કરીએ. તો અહીંયા કે હા તો હવે કે આપણે 12મો ચેપ્ટર આપણે ભક્તિ યોગનો જોઈતો. આપણે જોઈએ છે કે આખા ભગવદ ગીતામાં ભક્તિ યોગ સૌથી ઉત્તમ છે, કે ભક્તિ યોગ જ મેઇન માર્ગ છે આપણે ભગવાન પાસે જવાનો. તો પછી આપણે છેલ્લા 6 ચેપ્ટર્સમાં કેમ જ્ઞાન નહોતું આપ્યું, તો એ આપણે આગળ જોઈએ. એની જે આપણે સમરી જોશું કે બધા ચેપ્ટર્સ આપણે કેવી રીતે કવર કર્યા હતા. તો એકચ્યુઅલી પેલાના 6 ચેપ્ટર્સમાં આપણે શું જોયું કે આપણે ભક્તિ કેવી રીતે કરી શકીએ છીએ, કર્મયોગથી. કર્મથી આપણે કેવી રીતે ભક્તિ કરી શકીએ છીએ. પછી લાસ્ટ 6 ચેપ્ટર્સમાં કે આપણે જ્ઞાન પ્રાપ્ત કેવી રીતે કરી શકીએ છીએ. અને વચલાના 6 ચેપ્ટર્સમાં ભક્તિ જ આખું દેખાડ કે ભક્તિ કેવી રીતે કરી શકીએ છીએ. પછી 12મા અધ્યાયમાં કૃષ્ણએ સમજાવ્યું હતું કે એ જેમના ભક્ત છે, શુદ્ધ ભક્ત હોય છે, એ એમને કેવી રીતે જન્મ મૃત્યુના ચક્કરમાંથી જન્મ મૃત્યુના કેવી રીતે બચાવી શકે છે. પછી છેલ્લાના 6 અધ્યાય આપણને ફિલોસોફિકલ નોલેજ આપશે કે દાર્શનિક જ્ઞાન આપશે કરે છે કે આપણે કેવી રીતે આ ભૌતિક જગતમાંથી આપણે નીકળી શકીએ છીએ. અને હા પછી અહીંયા જ્ઞાનને ઉપયોગ માયાથી અડગતા રહેવામાં અને કૃષ્ણ પ્રત્યેની આસક્તિની મદદ કરે છે. તો આપણે જ્ઞાનથી કેવી રીતે કૃષ્ણ સાથે આસક્ત થઈ શકે છે અને માયાથી કેવી રીતે આપણે છૂટી શકીએ છીએ. તો એ જ્ઞાનથી આપણે કેવી રીતે કરશું એ હવે બધા ચેપ્ટર્સમાં આપણને દેખાશે. અને એટલે આપણે જ્ઞાનથી જ આપણને ભક્તિ કરી શકશું. જ્ઞાન વગર આપણને ભક્તિ સમજાશે નહીં, કે ભગવાન પણ નહીં સમજાય. તો જ્ઞાન હોવું જરૂરી છે ભક્તિ કરવા માટે અને ભક્તિમાં આગળ વધવા માટે. કે ભગવાનની વિભૂતિઓનું જ્ઞાન, એમની મહિમાનું જ્ઞાન, એમની જે શક્તિઓ હતી એમનું જ્ઞાન, એમની જે બધી લીલાઓ છે એમનું જ્ઞાન. તો આ બધું જ્ઞાન હશે તો આપણને ભગવાન ઉપર શ્રદ્ધા આવશે, એમના ઉપર આપણને ફેથ આવશે ને આગળ આપણે ભક્તિ કરી શકશું. તો હવે અહીંયા આપણે જોઈએ પેલા 2 શ્લોક. તો પેલો છે શ્લોક અર્જુનનો, જે એક પ્રશ્ન પૂછે છે. તો અર્જુન ઉવાચ પ્રવૃત્તિમ પુરુષમ ચૈવ ક્ષેત્રમ ક્ષેત્રજ્ઞમેવ ચ એતદ્વેદિતુમિચ્છામિ જ્ઞાનમ જ્ઞેયમ ચ કેશવ. શ્રી ભગવાનુવાચ ઇદં શરીરમ કૌન્તેય ક્ષેત્રમિત્યભિધીયતે એતદ્યો વેત્તિ तं પ્રાહુઃ ક્ષેત્રજ્ઞ
ઇતિ તદ્વિધઃ. યસ, અનુવાદ કોણ લે છે? યસ, વિક્રમ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતા. હરે કૃષ્ણ. એકો તો નહીં આવી રહ્યો ને માતાજી બેકગ્રાઉન્ડ? સોરી, હરે કૃષ્ણ. બેકગ્રાઉન્ડ તો આવતું નથી ના સાઉન્ડ. એકો તમને એકો તો નહીં આવતો ને બાજુ? ના ના ના, તમને સંભળાય છે. આવે. હા. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હું પ્રકૃતિ તથા પુરુષ, ભોક્તા, ક્ષેત્રજ્ઞ તથા ક્ષેત્રજ્ઞો, જ્ઞાતા તેમજ જ્ઞાન તથા જ્ઞેય વિશે જાણવા ઈચ્છું છું. 13.1 પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે કુંતી પુત્ર, આ શરીર ક્ષેત્રજ્ઞ કહેવાય છે અને જે આ ક્ષેત્રજ્ઞને જાણનારો છે તે ક્ષેત્રજ્ઞ કહેવાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી. હવે જરાક બેકગ્રાઉન્ડ અવાજ આવ્યો હતો પણ ઓકે, સંભળાયું હતું. તો અહીંયા હવે અર્જુન પૂછે છે ભગવાનને કે આ પ્રકૃતિ શું છે, પુરુષ શું છે, ક્ષેત્ર શું છે અને ક્ષેત્રોના જ્ઞાતા કોણ છે અને જ્ઞાન શું છે અને જ્ઞેય વિશે તમે જણાવો. તો આ એમના 5 પ્રશ્ન હતા. કે શું હતા? કે હે કૃષ્ણ, હે પ્રકૃતિ શું છે, પુરુષ કોણ છે, પુરુષ એટલે આ ભોગતા કોણ છે, અને ક્ષેત્ર અને ક્ષેત્રનો જ્ઞાતા અને જ્ઞાન તથા જ્ઞેય ના વિશે એ જાણવાની ઈચ્છા કરે છે. તો અહીંયા ભગવાન શું કહે છે? તો પેલા ભગવાન 3 ક્વેશ્ચન્સના આન્સર આપે છે. કે શરીર જે છે આપણું, એને ક્ષેત્ર કહેવાય છે અને જે આ ક્ષેત્રને જાણે છે, જે આ શરીર જે આપણને આપી છે એને જાણે છે, એને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. તો હવે આપણે આગળ ડિટેલમાં જોયું. તો હવે તો અહીંયા લખ્યું છે પ્રકૃતિ. પ્રકૃતિ એટલે શું છે? તો પ્રકૃતિ એટલે આ ભૌતિક જગત છે, એ પ્રકૃતિ છે. પુરુષ કોણ છે? તો આ પ્રકૃતિના ભોગનાર, એટલે જે પ્રકૃતિને જે એન્જોય કરે છે, કે એમાં ભોગ ભોગવે છે, તો એને પુરુષ કહેવાય છે. અને પછી કે ક્ષેત્ર શું છે? તો એ આપણી બોડીને ક્ષેત્ર કહે છે. અને ક્ષેત્રજ્ઞ કોણ છે? તો આ જે શરીરમાં આત્મા છે, પરમાત્મા છે, તો એમને આ શરીરનું જ્ઞાન છે, તો એને એ જ્ઞાતા છે આ શરીરનું, તો એમને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. તો આત્માને પણ ક્ષેત્રજ્ઞ અને પરમાત્મા જે આપણા હૃદયમાં વસેલા છે એ પણ ક્ષેત્ર, કારણ કે એમને પણ આપણી બોડીનું ખબર છે. પછી જ્ઞાન શું છે? તો જ્ઞાન શું છે? તો ક્ષેત્ર જે આપણી આ શરીર છે અને ક્ષેત્રજ્ઞ જે આત્મા છે અને પરમાત્મા, આ જે ત્રણેયનું જે જ્ઞાન આપણને મળે છે એને જ્ઞાનમ કહેવાય છે. અને જ્ઞેય શું છે? તો જ્ઞેય એટલે જ્ઞાનનું જે ધ્યેય શું છે, જ્ઞાનનું જે લક્ષ્ય શું છે, એને જ્ઞેય કહેવાય છે. તો એ કોણ છે? જ્ઞાનનું આખું લક્ષ્ય શું છે? આપણે બધું જ્ઞાન કેમ લેવાનું છે, શેના માટે લેવાનું છે? તો પરમાત્માને જાણવા માટે. તો એ પરમાત્મા કહેવાય છે. જ્ઞેય કોણ છે? પરમાત્મા છે. તો હવે અહીંયા કહું છું કે જે આપણને આ બોડી મળી છે, શેના માટે મળી છે? કે આપણે જે બધી ઈચ્છાઓ હતી, ઈચ્છા પૂર્તિ માટે, જે આપણે ઇન્દ્રિય તૃપ્તિ કરવા માટે આપણને આ ક્ષેત્ર મળ્યું હતું, આ બોડી મળી છે, તો એને આપણે ક્ષેત્ર કહે છે. અને આપણને આ બોડીની ખબર છે, તો અને પરમાત્માને પણ આ બોડીની ખબર છે, તો એ લોકો ક્ષેત્ર, એને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. અને આત્મા આ બોડીમાં શું છે? એ ફસાયેલી છે. કેમ ફસાયેલી છે? કારણ કે આપણી ઈચ્છાઓથી, આપણે જે પાછલા જન્મના કર્મ હતા એના લીધે આપણને આ બોડી મળી છે, એટલે આપણે આત્મામાં ફસાયેલી છે. આત્મા તો એકદમ સચ્ચિદ આનંદ છે, એ તો ફૂલ ઓફ નોલેજ છે, એમને તો આખું જ્ઞાન છે, એ તો એકદમ આનંદિત છે. પણ કારણ કે આપણે જે મન, બુદ્ધિ, અહંકાર, આજે આ 3 જે ચીજ છે, એને આપણને જયારે જે ઈચ્છાઓ હતી, જે પાછલા જન્મમાં જે આપણી ઈચ્છાઓ હતી એ અધૂરી રહી ગઈ હતી, ને જે આપણા એવા જેવા કર્મો હતા, ને જે આપણી ઈચ્છાઓ છે એના માટે આપણને એક બોડી મળે છે. એ પ્રમાણે આપણને આ 84 લાખમાંથી એક બોડી મળી રહી છે. તો આત્મા એકચ્યુઅલી ફસાઈ ગઈ છે. આત્માને તો એકચ્યુઅલી ખાલી હરિનામ જોવે છે. આત્મા તો કૃષ્ણનો અંશ છે ને કૃષ્ણનો દાસ છે. પણ કારણ કે આપણને જે આ બધું ભોગવવું હતું, એન્જોય કરવું હતું લાઈફમાં, આપણને ભગવાન જોતા નહોતા, એટલે આપણને આ બોડી મળી છે. અને આપણે આ પ્રકૃતિ જે છે, આ ભૌતિક જગત છે, એનું આપણે ફાયદો ઉપાડે છે આ બોડીમાં આવીને. કારણ કે બોડીને બધું એન્જોય કરવું છે, એને લાગે છે કે એ ભોગતા છે, એ આ સ્વામી છે જગતના, એટલે એ ફાયદો ઉપાડે છે પ્રકૃતિનો. પણ એકચ્યુઅલી ભોગતા કોણ છે? એકચ્યુઅલ ભોગતા તો પરબ્રહ્મણ છે, પરમાત્મા છે, ભગવાન શ્રી કૃષ્ણ છે. તો જેટલી આપણી કેપેસિટી હોય છે આ જગતમાં એન્જોય કરવાની, કે આપણે જે ડિઝર્વ કરી રહ્યા છે એ પ્રમાણે આપણને બોડી મળે છે. જે આપણી ઈચ્છા હતી, જે આપણા કર્મ હતા, જે ગુણમાં આપણા એવા છે, એ જે કેપેસિટી હશે, એ બોડી એ એટલું એન્જોય કરશે આ પ્રકૃતિને. પછી છે તો આપણા જે ઈચ્છાઓ છે એના પ્રમાણે આપણને બોડી મળે છે. અગર આપણે કૂતરા બિલાડાની જેમ બાંચતા રહીશું તો આપણને બીજી બોડી કૂતરા બિલાડાની જેમ મળવાની છે. અગર આપણે દાન ધર્મ પુણ્ય કરશું તો આપણને દેવી દેવતા જેવી બોડી મળી શકશે.
તો એવી અલગ અલગ જે આપણા કર્મ છે, જે આપણી ઈચ્છા છે, એ પ્રમાણે આપણને બોડી મળે છે. અને હરેક બોડી જે મળે છે બધા અલગ અલગ જ્ઞાતા છે. હવે મારી બોડીનું ખાલી હું જ જાણી શકું છું, તમારી બોડીનું તમે જાણી શકો છો, પણ બધાની બોડીઝને કોણ જાણે છે? એ પરમાત્મા છે, કારણ કે એ બધાના બોડીઝમાં, બધાના શરીરમાં વસે છે, બધાના હૃદયમાં વસે છે. તો એ બધા, અને એમને જ બધાને ક્રિએટ કર્યું છે, તો એ બધાને ઓળખે છે, બધાને શરીરને જાણે છે. પણ આપણે ખાલી આપણા શરીરને જાણી શકીએ કે આપણા શરીરની અંદર શું થાય છે, આપણા મનમાં શું થાય છે, એ આપણે જાણી શકીએ છીએ, બીજું કોઈ જાણી નથી શકતું. તો એ ક્ષેત્રજ્ઞ છે. પછી આપણે બીજા ચેપ્ટરમાં 13મા શ્લોકમાં જોઈએ તો દેહિનો અસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસ્તત્ર ન મુહ્યતિ, કે જ્યારે નાનપણથી, બાળપણથી આપણે કુમાર અવસ્થામાં આવે છે, પછી યૌવન અવસ્થામાં આવે છે, પછી વૃદ્ધ અવસ્થામાં થાય છે, અને પછી આપણે જ્યારે બોડી છૂટે છે તો આપણી આત્મા તો એ જ છે, ખાલી શરીર આપણું બદલાય છે, શરીર આપણું મોટું થાય છે, એવા ચેન્જીસ આવે છે. તો પ્રકૃતિમાં નિયંત્રક ચેન્જીસ આવતું હોય છે. તો આપણને લાગે છે કે આપણે કેવી રીતે આપણને આઈડેન્ટિફાય કરે છે કે હું કોણ છું? તો હું સ્ત્રી છું, હું ખુશ છું, હું આ ફેમિલીમાંથી બિલોંગ કરું છું, મારું આ ડેઝિગ્નેશન છે, મારી આ ક્વોલિફિકેશન છે, હું આ કન્ટ્રીમાં રહું છું, હું ઇન્ડિયન છું. તો આપણે આ બધા ડેઝિગ્નેશન જ્યારે એનાથી આપણે આઈડેન્ટિફાય કરે છે, આ બધા બોડીલી ડેઝિગ્નેશન છે કે આપણા શરીરને આપણે આઈડેન્ટિફાય કરી રહ્યા છે. પણ એકચ્યુઅલી આપણી આત્મા શું છે? કોઈ આપણે પૂછો કે તમે કોણ છો, તો તમારી પાસે એ જવાબ જ નહીં હોય. તમારી પાસે ખાલી એ જવાબ હશે કે તમે જે દેખાવ છો બહારથી, જે તમારું ભૌતિક જે મટીરિયલ એડ્યુકેશન છે, કે જે ક્વોલિફિકેશન છે, કે જે તમે કામ કરો છો, કર્મ કરો છો, એનાથી તમે આઈડેન્ટિફાય થશો કે તમે કયા ક્ષેત્રમાં બોર્ન થયા હતા, કે કયા કન્ટ્રીના છો, કે કયા ગામના છો. એવી રીતે આપણે આજકાલ આઈડેન્ટિફાય કરે છે. પણ એકચ્યુઅલી આપણે કોણ છે, કોઈને એ એકચ્યુઅલ જે આપણી આત્મા છે શું છે, કોણ છે, ક્યાંથી આવેલું છે, ક્યાં જવાનું છે, એ આપણને જ્ઞાત જ નથી. તો આપણે ખાલી આ બોડીના લીધે આપણને આઈડેન્ટિફાય કરી શકીએ છીએ. પછી તો આપણે જોયું કે 6 ચેપ્ટર્સમાં પેલાના 6 ચેપ્ટર્સમાં આપણે બોડી નથી, આપણે આત્મા છે એનું જ્ઞાન મેળવ્યું. પછી વચલા 6 ચેપ્ટરમાં આપણને શું જ્ઞાન મળે છે કે આત્મા અને પરમાત્માનો સંબંધ શું છે. અને આ 6 ચેપ્ટર્સમાં આપણને જ્ઞાન મળશે કે આત્મા ને પ્રકૃતિ ના સંપર્કમાં આવીને ભગવાનને કેવી રીતે મળી શકે છે, બુદ્ધિ યોગ વાપરીને ભગવાનની પ્રાપ્તિ કેવી રીતે થઈ શકે છે, અને મોક્ષ કેવી રીતે મળે છે, એ હવે આપણે આ 6 ચેપ્ટર્સમાં આપણે જાણશું. તો હવે અહીંયા કહે છે કે આત્મા અને પરમાત્માના વચ્ચે તફાવત શું છે? અગર બે જ જ્ઞાતા છે કે આત્મા અને પરમાત્મા બંને ક્ષેત્રજ્ઞ અથવા શરીરના જાણનાર હોય છે, તો આત્મા અને ભગવાન કૃષ્ણ વચ્ચે શું તફાવત છે, શું ડિફરન્સ છે આત્મા અને પરમાત્માના વચ્ચે? તમારા હિસાબે તમને શું લાગે છે? એટલે આપણે ચેપ્ટર્સ વાંચ્યા, તો આત્મા અને પરમાત્મામાં શું ડિફરન્સ આપણને તમને લાગે છે અકોર્ડિંગ ટુ યુ? આમાં કોઈ રાઈટ ઓન રોંગ આન્સર્સ નથી. તમે અનમ્યુટ કરીને બોલી શકો છો યા ચેટ બોક્સમાં લખી શકો છો કે આત્મા અને પરમાત્મામાં શું ડિફરન્સ છે. કોઈ પણ એક પોઈન્ટ તમે કહી શકો છો કે આત્મા અને પરમાત્મા. હરે કૃષ્ણ. હમણાં એક બે પોઈન્ટ મેં પેલા હમણાં જ એક્સપ્લેનેશનમાં આપી દીધા હતા. હરે કૃષ્ણ. કોઈ પણ એક પોઈન્ટ, યસ, અનમ્યુટ કરીને કહેજો, તમારો મ્યુટ છે. હરે કૃષ્ણ. યસ બાબુ. હરે યસ. આત્મા, પરમાત્મા એટલે ભગવાન. યસ. અને આત્મા? આત્મા, તો આત્મા અને પરમાત્મામાં શું ડિફરન્સ છે? આપણે જો યસ, પરમાત્મા આત્મા એટલે એ સેવક જ્ઞાની છે છે. અને પરમાત્મા ભોગતા છે. યસ, ઓકે, થેન્ક યુ. યસ માતાજી, તમે કંઈ કહો છો? પરમાત્મા એ પરમ જ્ઞાની છે. ઓકે, હરી બોલ. એમને શેનું જ્ઞાન છે ને આપણને શેનું જ્ઞાન છે? હમણાં મેં એક લાસ્ટ સ્લાઇડમાં મેં કીધું એ પરમ જ્ઞાની છે, એટલે એનો મતલબ એમને આગળ શું થવાનું છે એનું જ્ઞાન છે, અને આત્મા એ ખાલી આપણને અંદાજ આપે છે એમ કે ઓકે.
તમારો એક જવાબ સારો હતો કે આત્મા પરમ જ્ઞાની છે, એમને બધું હા. ખબર છે, આગળનું પણ શું થવાનું છે ખબર છે, આપણને એ નથી ખબર કે આપણું આગળ શું થવાનું છે. બરાબર છે. હરિબોલ વિક્રમ પ્રભુજી પણ. તો આત્માને આપણી જ બોડીનું ખબર છે કે આપણી બોડીમાં શું છે, એ આત્માને ખાલી પોતાના ક્ષેત્રનું ખબર છે, અને પરમાત્માને બધાના ક્ષેત્ર ખબર છે, બધાના બોડી, બધા 84 લાખ યોનિઓ જે છે એનું બધાનું જ્ઞાત છે. 84 લાખ યોનિઓ પેલાના પાછલા જન્મમાં શું કર્યું એ પણ જ્ઞાત છે. એ લોકો પાછા કયા બોડીમાં આવવાના છે, જેમ માતાજી કીધું એમને આગળનું પણ ખબર છે. તો એ પણ પરમાત્માને ખબર છે. આપણને ખાલી આ જ લાઈફનું ખબર છે, આપણને આપણા પાછલા લાઈફનું નથી ખબર, નથી આપણા આવનારા લાઈફનું આપણને ખબર. તો પણ પરમાત્માને આપણા જે લાઈફમાં આપણે શું હતા અને પછી શું થવાના છે એ બધું ખબર છે. એ બધું બધાનું જ્ઞાતા છે, બધા શરીરનું જ્ઞાતા છે, બધા બોડીનું જ્ઞાતા છે, આ જન્મના પણ અને પેલાના જન્મમાં પણ, આપણે સુતા પછીના જન્મમાં પણ. આપણને ખાલી અત્યારના આ બોડીમાં શું થઈ રહ્યું છે, આ બોડીમાં આપણે કોણ છે, હું સ્ત્રી છું, હું અહીંયા છું, આ દેશમાં રહું છું, મને ખાલી આ જ બોડીનું ખબર છે. પણ એકચ્યુઅલી અગર આત્મા બોડીમાંથી નીકળી જાય તો આત્માને બધું યાદ છે. પણ અત્યારના આપણે આ બોડીમાં છે એટલે આપણને આ જ જન્મનું યાદ છે, પણ પરમાત્માને બધા આપણા જન્મનું યાદ છે કે આપણે બધા 84 લાખ યોનિઓમાંથી આવ્યા છે. તો આપણને ખાલી આ જ બોડીનું યાદ છે, બીજું કઈ આપણને જ્ઞાત નથી. તો જેને આ બોડીના વિષયમાં ખબર છે તો એને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. આપણે આગળ જોઈએ. ચલો. તો અહીંયા હવે ભગવાન કે છે, ક્ષેત્રજ્ઞમ ચાપી મામ વિદ્ધિ સર્વ ક્ષેત્રેષુ ભારત ક્ષેત્ર ક્ષેત્રજ્ઞયો જ્ઞાનમ યત જ્ઞાનમ મતમ મમ. યસ દીક્ષિતા માતાજી, અનુવાદ લેજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હે ભારત, તારે જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરનો જ્ઞાતા છું, અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જે જ્ઞાન કહેવામાં આવે છે. આ મારું મંતવ્ય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હવે અહીંયા ભગવાન કહે છે કે હું પણ આ શરીરનો જ્ઞાતા છું. આત્મા તો છે જ, પણ હું બધા શરીરનો જ્ઞાતા છું. અને જેને આ ખબર પડે છે તો એને જ્ઞાન કહેવાય છે. જેને આ ક્ષેત્ર શું છે, ક્ષેત્રજ્ઞ કોણ છે, આ બધાનું જ્ઞાન ખબર પડે છે, તો જયારે બધું જાણે છે એને જ્ઞાન કહેવાય છે. તો હવે અહીંયા હું એક્ઝામ્પલ આપીશ. જેમ એક રાજા હોય છે, તો એક રાજ્યમાં ઘણા બધા પ્રજા હોય છે, ઘણી બધી પ્રજા હોય છે. સપોઝ એક રાજાની 100 પ્રજા હશે, આમ જ એક્ઝામ્પલ આપું છું. તો એ 100 પ્રજાની અલગ અલગ જમીનો હશે, કોઈકની 2 હશે, કોઈકની 4 હશે, કોઈકની 5 હશે. પણ તો એ લોકોને ખાલી હવે મારી પાસે 2 જમીન છે તો મને મારા જમીનની ખબર છે, મને ખબર નથી કે બીજા બધા જે એકલા છે સિટીઝન રાજ્યના, એ લોકો પાસે કેટલી જમીન છે મને નથી ખબર. મને ખાલી મારી ખબર છે કે મારી પ્રોપર્ટી કેટલી છે. પણ રાજાને એની પ્રજામાં જે એની 100 પ્રજા છે એની પાસે બધા પાસે કઈ કેટલી પ્રોપર્ટી છે એ રાજાને જ્ઞાત હોય છે. એટલે એનો મતલબ એ છે કે પરમાત્માને બધાની પાસે બધાની કઈ બોડી છે, શું ચાલી રહ્યું છે, કયા કર્મ કર્યા છે, કયા કરવાના છે, અને કયા શું કરીએ છે, એ બધું જ્ઞાત છે. આપણને ખાલી આપણી બોડીનું જ્ઞાત છે, એટલે આપણે આત્મા છે. તો એ એક્ઝામ્પલ એવી રીતે આપણે કરી શકીએ છીએ કે પ્રજાને જે આપણે છે, આપણને ખાલી આપણું જ શરીર કે આપણી જ પ્રોપર્ટીનું ખબર છે. પણ જે પરમાત્મા છે, જે રાજા છે, એને બધાના પ્રોપર્ટીઝનું ખબર છે કે બધાની પાસે કેટલી પ્રોપર્ટી છે, શું છે, એ બધું જ્ઞાત છે. પછી અને પરમાત્મા બધા શરીરના ઓનર છે, કારણ કે આપણે આવેલા છે તો પરમાત્માથી જ આવેલા છે. જસ્ટ કોઈકનો થઈ ગયો છે. તો પરમાત્માને બધાની બોડીઝના ઓનર પણ પરમાત્મા છે, કારણ કે આપણે આવ્યા જ છે ભગવાનમાંથી. તો ભગવાને પ્રકૃતિને એક નજરે જોઈ અને એને ગર્ભમાં બધા જીવ ઉત્પન્ન કર્યા, અને ત્યાંથી આપણને બોડી મળે છે. તો પરમાત્માના ડાયરેક્શનમાંથી પ્રકૃતિ આપણને બોડી આપે છે. તો ઓનર કોણ છે, ડાયરેક્ટ ઓનર કોણ છે? એકચ્યુઅલી પરમાત્મા છે. આપણે ખાલી આપણી બોડીના ઓનર છે. હું કઈ બીજાના બોડીનું ઓન નથી કરતી. મારી આત્મા ખાલી આ જ બોડીનું ઓન કરે છે, પણ પરમાત્મા બધાના બોડીના ઓનર છે, કંટ્રોલર છે. અને પ્રકૃતિ શું છે? તો એ આપણે જોયું તો પ્રકૃતિ આ ભૌતિક જગત છે, એ પ્રકૃતિ છે. અને પુરુષ કોણ છે? જે આ પ્રકૃતિ એન્જોય કરે છે એને પુરુષ કહેવાય છે. તો આપણે પણ એન્જોય કરી રહ્યા છે, પણ એકચ્યુઅલ પરમ પુરુષ કોણ છે? તો પરમ પુરુષ એ ભગવાન છે, કારણ કે એ પ્રકૃતિને પણ કંટ્રોલ કરે છે. આપણે પ્રકૃતિને કંટ્રોલ નથી કરી શકતા, આપણે નેચરને કંટ્રોલ નથી કરી શકતા. આપણે ખાલી ભોગવીએ છીએ પ્રકૃતિનું, પણ ભગવાન તો પ્રકૃતિને પણ કંટ્રોલ કરે છે. એ પ્રકૃતિને જયારે એક નજરે જોશે ત્યારે બધા ઉત્પન્ન થાય છે, જીવ ઉત્પન્ન થાય છે. પણ અગર એ જોશે ને તો પ્રકૃતિ એના મેળે કઈ જીવ ઉત્પન્ન નથી કરી શકવાની, કે એ કઈ શરીર નથી આપી શકવાની. જ્યાં સુધી પરમાત્માનો હાથ નહીં આવે ત્યાં સુધી પ્રકૃતિ પણ કઈ કરી શકે નહીં. તો એટલે પરમ ભોગતા ને પુરુષ કોણ છે? એ ભગવાન છે.
અને પછી ઈશ્વર એટલે ઈશ્વર કોણ છે? તો જે પ્રકૃતિને પણ કંટ્રોલ કરે છે, જે આપણને પણ કંટ્રોલ કરે છે. તો જયારે બેઉને કંટ્રોલ કરે છે તો એ ઈશ્વર છે. જે બધું નેચરને પણ કંટ્રોલ કરે છે ને આપણને પણ કંટ્રોલ કરે છે. આપણી જે આત્મા છે એને પણ કંટ્રોલ કરે છે ભગવાન. અને ભૌતિક જગત ઈ પ્રકૃતિ છે અને એ પણ એક ક્ષેત્ર કહેવાય છે. હવે આપણું શરીર પણ ક્ષેત્ર કહેવાય છે અને પ્રકૃતિ પણ ક્ષેત્ર કહેવાય છે. કેમ? કારણ કે આપણે આ ક્ષેત્રમાં આપણે બીજા કાર્ય કરે છે આ ક્ષેત્રમાં કરીએ છીએ. આપણે આપણા બોડીમાં ઉપર કામ તો કરી રહ્યા છે, આપણે બોડીને મેન્ટેન કરે છે, પણ આપણે પ્રકૃતિને પણ એન્જોય કરીએ છીએ, પ્રકૃતિને પણ કામ કરી રહ્યા છે. તો એ પણ આપણા માટે એક ક્ષેત્ર થઈ જાય છે. ઓકે, તો આ હોપ આમાં તમે કઈ કન્ફ્યુઝન ન હો. અગર તમે કઈ હોય તો તમે પ્લીઝ પોઈન્ટ્સ લખી રાખો. અને બંનેથી ઉપર કોણ છે? તો એ ઈશ્વર છે. પ્રકૃતિ, જીવ, આત્મા, એનાથી ઉપર કોણ છે? એ ભગવાન છે, એ ઈશ્વર છે. એ સૌથી ઉચ્ચ છે કારણ કે બધું કંટ્રોલ એ સુપ્રીમ કંટ્રોલર કેમ કહે છે? કારણ કે એ પ્રકૃતિને પણ કંટ્રોલ કરે છે, આત્માને પણ કંટ્રોલ કરે છે, આપણા શરીરને પણ કંટ્રોલ કરે છે અને ભૌતિક જગતને પણ કંટ્રોલ કરે છે. તો જયારે આપણને જયારે આ બધું જ્ઞાન મળે કે પરમાત્મા કોણ છે, આત્મા કોણ છે, પ્રકૃતિ શું છે, ક્ષેત્ર શું છે, શરીર શું છે, ભૌતિક જગત શું છે, જયારે આપણે બધાનું જ્ઞાન મળે ને ઈશ્વર કોણ છે તો એને જ્ઞાન કહેવાય છે. જયારે આપણને ખબર છે કે આત્મા કોણ છે, પરમાત્મા કોણ છે, ક્ષેત્ર શું છે, પ્રકૃતિ શું છે, બધા ભોગતા કોણ છે, પુરુષ કોણ છે, જયારે આપણે બધી ચીજોનું જ્ઞાન મળે છે, જે નોલેજ મળે છે તો એને સાચું જ્ઞાન કહેવાય છે. તો અહીંયા એક ફોટો દેખાય છે. તો આ એક ફિલ્ડ છે. ફિલ્ડ એટલે આપણે ખેતર કહેવાય. તો એ ખેતર હવે જેનો ખેતર છે એને ખબર છે કે આ એનો ખેતર છે. આ જે છે એ પણ એક જ્ઞાતા છે એના ખેતરનું. તો આ ક્ષેત્ર છે ને આ ક્ષેત્રજ્ઞ છે. જે માણસ છે ક્ષેત્રજ્ઞ છે કારણ કે એને ખબર છે એનું ક્ષેત્ર છે. પણ એકચ્યુઅલી આ જે ક્ષેત્ર હશે, ક્ષેત્ર આ કોણે આપ્યું છે? તો આ ભગવાને આપ્યું છે. આ જે બધું ઘાસ છે, લાઈટ છે, પાણી છે, આ બધું કોઈ આપ્યું છે? આ બધું ભગવાને આપેલું છે. તો આ પ્રકૃતિ જે છે એ આખી ભગવાને આપેલી છે. તો આ પ્રકૃતિ પણ કહેવાય, આખું ક્ષેત્ર પ્રકૃતિ પણ છે કારણ કે અહીંયા સૂર્ય છે, અહીંયા આકાશ છે, અહીંયા પૃથ્વી છે અને અહીંયા જળ છે. તો આ બધું પ્રકૃતિના અંદર આવે છે. તો આ ક્ષેત્ર શું છે? પ્રકૃતિને પણ ક્ષેત્ર કહેવાય છે, ભૌતિક જગતને પણ ક્ષેત્ર કહેવાય છે. અને આના કંટ્રોલર ને ઓનર કોણ છે? તો એ પરમાત્મા છે, એ ભગવાન છે. તો એ પણ ક્ષેત્રને કહેવાય છે કારણ કે એમને ખબર છે કે આ બધું કોની પાસે શું છે અને આ બધું પોતાનું એમનું જ છે. પણ આ જે માણસ છે એને ખાલી પોતાનું જ ખેતરનું ખબર હશે અને બીજા સામેવાળા જે બાજુવાળા હશે કે કોઈક હશે એનું વધારે જ્ઞાન નહીં હોય કે એ લોકો પાસે કેટલું ખેતર છે. પણ ભગવાનને બધાનું ખબર છે કારણ કે આખા ભૌતિક જગત ભગવાનનો છે, સુપ્રીમ કંટ્રોલર છે. ऋषिभिर्बहुधा गीतं छन्दोद्भिर्विविधैः पृथक् ब्रह्मसूत्रपदैश्चैव हेतुमद्भिर्विनिश्चितैः. યસ, અશ્વિની માતાજી લેવો છો અનુવાદ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વિભિન્ન ઋષિઓએ વિભિન્ન વૈદિક ક્ષેત્રો ગ્રંથોમાં કાર્યના ક્ષેત્રે તથા તે કાર્યોના જ્ઞાતાના જ્ઞાનનું વર્ણન કર્યું છે. એ ખાસ કરીને વેદાંત સૂત્રમાં કાર્યકારણના સર્વ ઉદ્દેશ સહિત પ્રસ્તુત કરવામાં આવ્યું છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા કીધું છે કે વિભિન્ન ઋષિઓએ વિભિન્ન વૈદિક ગ્રંથોમાં આ કાર્યનું ક્ષેત્ર છે એટલે કાર્યનું જે ક્ષેત્ર છે, જે આપણું શરીર પણ છે અને આપણું આ ક્ષેત્ર જે ભૌતિક જગત છે તથા કાર્યોનો જે જ્ઞાતા છે અને જ્ઞાનનું વર્ણન બધું આપ્યું છે. અને તે ખાસ કરીને કેમાં આપ્યું છે? વેદાંત સૂત્રમાં આપ્યું છે અને બધા તર્ક વિતર્ક સાથે આપ્યું છે અને એકદમ ઉદ્દેશ સહિત બધું પ્રસ્તુત કરવામાં આવ્યું છે. તો હવે આપણે જોઈએ એનું મિનિંગ. તો સૌથી પહેલા આપણે જે ચેતના છે આપણે અન્નમય ચેતનામાં હોય છે. તો અન્નમય ચેતના એ સૌથી લોએસ્ટ ચેતના હોય છે કે જેમાં આપણે ખાલી ખાવાના ઉપર જ નિર્ભર હોય છે કે આપણને બસ 2 વખતની રોટી મળી જાય એટલે આપણું જીવન સુધરી જાય. એવા પણ લોકો હોય છે કે જેને બસ 2 ટાઈમનું ખાવાનું મળી જાય તો એ લોકોની લાઈફ સેટ હોય છે. તો એ અન્નમય ચેતનામાં હોય છે. એકદમ બેઝિક લોએસ્ટ લેવલની ચેતના હોય છે. તો એ અન્નમય કોષ કહેવાય છે એને અન્નમય ચેતના. પછી જરાક એડવાન્સ લોકો હોય છે, જે એડવાન્સ જણા હોય છે જે પ્રાણમય
ચેતનામાં હોય છે. તો પ્રાણમય ચેતનામાં ક્યારે હોય છે, જ્યારે એ લોકો પાસે 2-4 વખતનું રોટી તો છે, પછી એ લોકોને આગળ ભણતર કરવું છે, કંઈક જોબ કરવું છે, વધારે મોટો બિઝનેસ એમનો કરવો છે, આગળ એમના જીવનમાં વધવું છે, એક સોશિયલ લાઈફ બનાવવાની છે, એક ફેમિલી લાઈફ બનાવવી છે, મોટો ઘર બાંધવો છે, મોટી ગાડી લેવી છે, એવું બધું એ લોકોના જે ઈચ્છાઓ હોય છે, તો એ જરાક આગળ જઈને વધે છે. તો એ પ્રાણમય કહેવાય છે, કારણ કે એમને ત્યારે જીવનું જે મહત્વ છે એ ખબર પડે છે. પ્રાણથી એમને ખબર પડે છે પ્રાણનું મહત્વ, કે આપણા લાઈફ કેમ આવી તો આપણે આગળ વધવાનું, આવી રીતે ફેમિલી લાઈફ હોય, સોશિયલ લાઈફ હોય, કંઈક એવા બધા કાર્ય કરે, તો એ પ્રાણમય કોષમાં આવે છે. પછી આવે છે જ્ઞાનમય કોષ. તો હવે બધા પાસે બધું છે, સુખ છે, ઘર છે, ફેમિલી છે, સરળ ધંધો છે, જોબ છે, બધું છે, પણ હવે એમને જોઈએ છે કે હવે એ વિચારે છે કે હું કોણ છું, હું કેમ આ દુનિયામાં આવ્યો છું, મારું અસ્તિત્વ શું છે, અહીંયા આવવાનું મારું કારણ શું છે, અને ભગવાન કોણ છે, એ બધું જયારે એને એવા ક્વેશ્ચન્સ આવે તો એ જ્ઞાનમય કોષમાં આવે, જ્ઞાનમય ચેતનામાં આવે છે. કે આ જીવ શું છે, આ પ્રકૃતિ શું છે. તો એ બધું એને એ જયારે જ્ઞાનમય કોષમાં પહોંચે છે ત્યારે એને જ્ઞાનમય કોષમાં કહેવાય છે. તો હવે આ જે અન્નમય, પ્રાણમય અને જ્ઞાનમય, તો આ 3 શું છે, આ બધા ક્ષેત્રને એન્જોય કરવા વાળા પુરુષ કહેવાય છે, કે જે ક્ષેત્રના જે એક્ટિવિટી છે, જે કાર્યો છે, એ બધા ભોગવી રહ્યા છે, તો એ ભોગતા કહેવાય છે. તો અન્નમય, પ્રાણમય અને જ્ઞાનમય કોષ વાળા, કે હું કોણ છું, મારું સંબંધ શું છે ભગવાન સાથે, એ બધાને ક્વેશ્ચન આવે છે ત્યારે. પછી એનાથી ઉપર આવે છે વિજ્ઞાનમય કોષ. તો વિજ્ઞાનમય કોષમાં ક્યારે પહોંચે છે, જ્યારે એના બધા 3 બધા એના સેટિસ્ફાય થઈ ગયું, જ્ઞાનમય પણ આવી ગયું છે, પણ એને પછી રિયલાઇઝ પણ થાય છે કે હું શરીર નથી, હું આત્મા છું. તો એ વિજ્ઞાન કોષમાં કહેવાય છે. અને જ્યારે એને જાણવું છે કે મારું ભગવાન સાથે સંબંધ શું છે, એ વિજ્ઞાન ચેતનામાં આવે છે. એ જાણી લે છે કે હું શરીર નથી, હું આત્મા છું, અને એને બ્રહ્માંડની અનુભૂતિ થાય છે. જે બ્રહ્મ જ્યોતિષ મેં કીધું, તો બ્રહ્માંડની અનુભૂતિ થાય છે. અને ભગવાન પણ એને ખબર છે કે ભગવાન પણ છે ને પરમ ભોગતા છે. એને એ પણ રિયલાઇઝ થાય છે કે ભગવાન છે એક સુપર પાવર છે, અને એ પરમ ભોગતા છે, કે આપણે જ ભોગતા નથી. અને એની સાથેનો જે સંબંધ જે એનો છૂટ્યો છે, એ રિયલાઇઝ કરવા માટે એ ભક્તિમાં આગળ વધે છે, જ્ઞાન મેળવવામાં આગળ વધે છે. અને એ જાણી લે છે કે વિજ્ઞાન ચેતના, એ જયારે જાણી લે છે કે ભગવાન સાથેનો સંબંધ, તો એ વિજ્ઞાન ચેતનામાં આવે છે. પછી આનંદમય ચેતના. તો આનંદમય ચેતના એ ટોપ મોસ્ટ હોય છે, જ્યારે એને ભગવાન રિયલાઇઝેશન થઈ જાય છે, અને એકદમ ફૂલ આનંદ વિભોર હોય છે, આનંદિત હોય છે, ભક્તિ ભાવમાં હોય છે, અને એકદમ ફૂલ રિયલાઇઝડ હોય છે, જેમ સમાધિમાં હોય છે. તો એ આનંદમય કોષ કહેવાય છે. એને આનંદની અનુભૂતિ થાય છે. અને કૃષ્ણ માટે જે બધું કાર્ય કરે છે, કૃષ્ણને જ માટે બધું, કૃષ્ણની જ એન્જોયમેન્ટ માટે બધું કાર્ય કરે છે, કે કૃષ્ણના જ ઇન્દ્રિય તૃપ્તિ માટે બધા કાર્ય કરે છે. તો એ આનંદમય કોષમાં હોય છે, કે બધું કાર્ય જે છે એ કૃષ્ણ માટે છે, પોતા માટે કાંઈ જ નથી. તો એવા સેલ્ફ રિયલાઇઝ, ટોપ રિયલાઇઝેશનમાં જ્યારે સિદ્ધિ પામે છે, તો એ આનંદમય કોષમાં આવે છે. તો હોપ તમને સમજાય. તો આ બે જે છે એ આધ્યાત્મિકમાં આવે, વિજ્ઞાન અને આનંદમય. એ જયારે આપણે આધ્યાત્મિક પ્લેટફોર્મમાં આવ્યા છે, ત્યારે આપણને આ બે રિયલાઇઝેશન થાય છે. તો ત્યાં સુધી આપણે જયારે ભૌતિક ચીજોમાં આપણે ફસાયેલા હોય છે, અને આપણે એન્જોય કરી રહ્યા છે આ બધા કાર્યો, તો આપણે અન્નમય, પ્રાણમય કે જ્ઞાનમય સુધી. તો જ્ઞાનમય અત્યારના આપણે કહેવાય કે હજી આપણે જ્ઞાન મેળવી રહ્યા છે. પણ જયારે આપણને જ્ઞાન રિયલાઇઝ થઈ જશું કે આપણે આત્મા નથી, આપણે શરીર નથી, આપણે આત્મા છે, તો આપણે વિજ્ઞાનમય કોષમાં પહોંચી જશું. અને જયારે આપણે ભક્તિ કરવામાં આગળ વધશું ને ભક્તિ કરશું, એકદમ શુદ્ધ ભક્તિના ભાવમાં આવશું, જયારે અનન્ય ભક્તિના ભાવમાં આવશું, તો ત્યારે આનંદમય કોષમાં આવીએ છીએ આપણે. તમે આગળ જોઈએ. મહાભૂતાન્ય અહંકારો બુદ્ધિરવ્યક્તમેવ ચ ઇન્દ્રિયાણિ દશૈકમ ચ પંચચેન્દ્રિય ગોચરાઃ ઈચ્છા દ્વેષ સુખં દુઃખં સંગાતશ્ચેતના ધૃતિઃ એતत् ક્ષેત્રં સમાસેન સવિકારમુદારતમ. યસ કલ્પના માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. 5 મહાભૂતો, મિથ્યા અહંકાર, બુદ્ધિ, અવ્યક્ત 10 ઇન્દ્રિયો તથા મન 5 ઇન્દ્રિય વિષયો, ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, સંઘાત, ચેતના અને ધૈર્ય, આ સર્વને સંક્ષેપમાં કાર્યોના ક્ષેત્ર તથા તેમની આંતરક્રિયાઓ વિકાર કહેવામાં આવે છે.
હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો આપણે આ પાછા ચેપ્ટર્સમાં જોયું તો આ એક દૃશ્ય જે 5 ઘોડાઓ છે તો એ આપણી 5 કર્મેન્દ્રિયો છે. પછી આ જે લગામ છે એ શું છે? એ આપણું મન છે. અને આ મનને કોણ જે છે મનને કોણ કંટ્રોલ કરે છે? તો એ આપણી બુદ્ધિ છે અને અહીંયા આપણી આ આત્મા છે જે એકચ્યુઅલ ઓનર છે આખા રથનું. તો અહીંયા આપણે જોઈએ છે કે આ જે 5 તત્વ છે, જે 5 મહાભૂત છે, મહાભૂત એટલે જે 5 મહાતત્વ છે, તો એ પૃથ્વી, જળ, આકાશ, અગ્નિ, વાયુ એ આપણા 5 મહત્વ છે. અને ત્રણ જે સૂક્ષ્મ શરીર, તો આપણા શરીર છે એ 5 મહાતત્વથી બનેલું છે. અને 3 છે જે આપણે સૂક્ષ્મ શરીર કહેવાય છે. એ કયું છે? 3 ચીજો. હરે કૃષ્ણ. મન, બુદ્ધિ અને અહંકાર. યસ, હરી બોલ માતાજી. મન, બુદ્ધિ અને અહંકાર, તો એ આપણું સૂક્ષ્મ શરીર છે. અને 5 આપણી કર્મેન્દ્રિય છે. તો એ શું છે? આંખ, નાક, કાન, ત્વચા અને જીભ. તો એ આપણા 5 કર્મેન્દ્રિયો છે. અને 5 આપણી જ્ઞાન ઇન્દ્રિયો છે. 5 જ્ઞાન ઇન્દ્રિયો છે અને 5 આપણી કર્મ ઇન્દ્રિયો છે. કર્મ ઇન્દ્રિય કઈ છે? તો એ છે આપણા જે અવાજ છે, પગ છે, હાથ છે, અને ગુદા છે અને જનેન્દ્રિય છે. તો એ આપણી 5 કર્મ ઇન્દ્રિય છે. આ જ્ઞાન ઇન્દ્રિય છે. આંખ, કાન, નાક, ત્વચા અને જીભ. અને પછી મન છે એ 11મી ઇન્દ્રિય કહેવાય છે. તો 10 ઇન્દ્રિય કહે છે, 5 જ્ઞાન ઇન્દ્રિયો અને 5 કર્મ ઇન્દ્રિયો, અને પછી 11મી છે મન. તો એ મન છે એ 11મી ઇન્દ્રિય છે. તો આપણે જયારે કહીએ છીએ એકાદશીનો વ્રત, તો એકાદશીનો વ્રત કેમ રાખે છે? આપણા બધી ઇન્દ્રિયો કંટ્રોલમાં આવે. તો કયા ઇન્દ્રિયો કંટ્રોલમાં આવે? તો એ આ જે 5 કર્મ ઇન્દ્રિય, 5 જ્ઞાન ઇન્દ્રિય અને એક આપણું મન. તો મન સૌથી ઇમ્પોર્ટન્ટ ઇન્દ્રિય હોય છે. બધા ઇન્દ્રિયોનો રાજા છે મન, કારણ કે બધું મનથી જ આપણે કામ કરે છે અને કંટ્રોલ થાય છે. તો એ મન 11th ઇન્દ્રિય કહેવાય છે. એટલે એકાદશી એટલે એક આ મન અને આ 10 ઇન્દ્રિયો જે કર્મ અને જ્ઞાન ઇન્દ્રિયો છે, આ બધી જયારે કંટ્રોલમાં આવે એટલે એનું વ્રત કહેવાય છે એકાદશીનો વ્રત. તો એકાદશીનો વ્રત શેના માટે રાખે છે? કે આપણા બધી સેન્સીસ છે, જે આપણું મન છે કંટ્રોલમાં થાય, ભગવાનને આપણે પ્રસન્ન કરી શકીએ. જયારે આ બધું કંટ્રોલમાં થઈ જાય તો આપણે ભગવાનની ભક્તિ કરી શકીએ, ભગવાનને પ્રસન્ન કરી શકીએ. પણ આજકાલ બધા એકાદશીનો વ્રત એવી રીતે રાખે છે કે હા ચલો ફલાહાર ખાય, તળેલું ખાય, આખા દિવસમાં કંઈક ને કંઈક ખાતા હોય છે. તો એનાથી આપણું કંઈ કંટ્રોલમાં નથી આવવાનું. કંટ્રોલ એકાદશીનો વ્રત એટલે કે આપણે ઓછું ખાઈએ અને આપણે ખાલી ભક્તિ કરીએ, ભગવાનનું નામ જાપ વધારે કરીએ, આપણે શ્રવણમ વધારે કરીએ, ભગવાનનું ભગવદ્ ગીતાનું કે ભાગવતમની કથાઓ સાંભળે વધારે, આપણે કીર્તન કરીએ ભગવાનનું, એમની પૂજા ને એમનું જે અભિષેક ને એ બધી ક્રિયાઓ કરે, કાર્ય કરે, જેટલું વધારે આપણે નામ જાપ કરીએ એ દિવસે, તો એને ત્યારે આપણે બધું કંટ્રોલમાં આવે છે. આજે 11 ઇન્દ્રિયો છે આપણી. પછી આવે છે 5 ઇન્દ્રિયોનો વિષય. તો 5 ઇન્દ્રિયોનો વિષય શું છે? તો એ જે છે ગંધ છે, જે રસ છે, રૂપ છે અને સ્પર્શ છે અને શબ્દ. તો આ 5 શું કહેવાય છે? ઇન્દ્રિયોના વિષય. તો 11 અને 5 આ 16. અને 16 અને જે પેલાના 5 હતા તત્વ, તો એ ટોટલ આપણે જયારે કરે છે તો એ 21 થાય છે. અને 21 પછી આપણું અહંકાર એ 22મું અને આપણું બુદ્ધિ એ 23. તો આવી રીતે આપણું આ જે છે ટોટલ 14 થાય છે. અને હા, 3 ગુણો. તો જે 3 અવ્યક્ત છે, જે અવ્યક્ત શું છે? એ 3 ગુણો જે છે સત્વ, રજો, ગુણ, એ 3 અવ્યક્ત સ્ટેટમાં હોય છે. તો એ 1 ગણાય છે, એટલે 24. તો આ જે 24 ને 24 જયારે આપણે એગ્રીગેટ કરે છે તો એ બધું જ આપણે કાર્ય કરે છે આ 24 ચીજોમાં જ સમાય છે. જે પણ આપણે ઇન્ટરેક્શન થાય છે, જે પણ આપણે કાર્યો થાય છે, આ બધા 24 ચીજોમાં જ આ 24 એલિમેન્ટ જ હોય છે. એના અંદર જ આ બધું પૂર્તિ થાય છે. તો આખું જે જગત છે, જે આપણું આખું કોસ્મિક બ્રહ્માંડ છે, જે મેનિફેસ્ટેશન છે આખું, તો આ 24 એલિમેન્ટ્સનો એગ્રીગેટ જ છે. એમાં જ આપણું બધું કામ થાય છે. પછી એમાં છે સુખ દુઃખ, જે આપણે ભોગવીએ છીએ. તો એ બધું 24 ચીજો જયારે થાય છે તો એમાં જ આપણે બધું સુખ દુઃખ જે છે, આપણે સુખ દુઃખ છે, જે આપણે ઈચ્છાઓ છે, એની બધી આપણે પૂર્તિ કરીએ છીએ. તો હવે અહીંયા ક્વોલિટીઝ આવે છે. એક સેકન્ડ, મોટો શ્લોક છે, આનો આપણે ખાલી અનુવાદ લઈએ. યસ, અલકા માતાજી, હરે કૃષ્ણ. हरे कृष्ण। विनम्रता, दंभ विहीनता, अहिंसा, सहिष्णुता, सरળતા, સદગુરુનો આશ્રય, પવિત્રતા, સ્થિરતા, આત્મસંયમ, ઇન્દ્રિય તૃપ્તિના વિષયનો ત્યાગ, મિથ્યા અહંકારનો ભાવ, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિના અનિષ્ટની અનુભૂતિ, વૈરાગ્ય, બાળકો, પત્ની, ઘર તથા અન્ય વસ્તુઓની મમતામાંથી મુક્તિ, અનુકૂળ તથા પ્રતિકૂળ ઘટનાઓ પ્રતિ સંભાવ,
મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિભાવ, એકાંતવાસની ઈચ્છા, સામાન્ય જન સમૂહથી અલિપ્ત હોવું, આત્મ સાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર અને પરબ્રહ્મની તાત્વિક શોધ, આ બધાને હું જ્ઞાન તરીકે ઘોષિત કરું છું અને આ સિવાય જે કંઈ છે તે અજ્ઞાન છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન શું કહે છે કે આ બધા જ્ઞાનના વિશે આને જે બધું છે એને જ્ઞાન કહે છે. આના વિશે આનાથી બીજું કંઈ પણ છે એ અજ્ઞાન કહેવાય છે. તો શું છે જ્ઞાનના બધું? તો હ્યુમિલિટી એટલે વિનમ્રતા, કે આપણે એકદમ વિનમ્ર હોવા જોઈએ. તો આ બધી જ્ઞાનની વ્યાખ્યા છે કે વિનમ્ર હોવું જોઈએ. પછી આપણે કોઈ ખોટો અહંકાર ના હોવો જોઈએ, કે કોઈ ગર્વ ના હોવો જોઈએ, એકદમ દમ વિહીન હોવા જોઈએ આપણે. પછી અહિંસા. અહિંસા અહીંયા એટલે કે આપણે બીજા નોનવેજ તો એક આવે જ છે અહિંસામાં, કે આપણે નોનવેજ ના ખાવું જોઈએ, કોઈ બીજા જીવને આપણે હેરાન ના કરવું જોઈએ, કે એને મારીને આપણે પોતા માટે એન્જોય ના કરવું જોઈએ. તો અહીંયા અહિંસાનો એ મતલબ છે. પણ બીજો અહિંસાનો મતલબ પ્રભુપાદ સમજાવે છે કે આપણે બીજાને ભક્તિ કરતા રોકીએ છીએ તો એને પણ હિંસા કહેવાય છે. જ્યારે કોઈ બીજું ભક્તિ કરતું હોય કે આગળ વધવા માંગતું હોય ને એમને આપણે રોકી કે આ શું કરો છો તમે, તો એ પણ હિંસા કહેવાય છે. અને બીજું હજી એક હિંસાનું એ હતું કે જે ગાંધીજીએ કીધું હતું કે અહિંસા પરો, એટલે અહિંસા જેવું જે બુદ્ધાએ કીધું હતું કે અહિંસા પરો ધર્મો. તો એ લોકો કહે છે કે આપણે કોઈ દિવસ આવી રીતે મારામારી નહીં કરવાનું, જો વોર નહીં કરવાનું. જેમ કૃષ્ણ ભગવાન આખું યુદ્ધ એમના કારણે જે યુદ્ધ થયું મહાભારત, તો એ લોકો કહે છે કે એ પણ હિંસા છે. પણ એકચ્યુઅલી આપણે જયારે શાસ્ત્ર વાંચે છે તો એ હિંસા એને હિંસા ના કહેવાય, કારણ કે એ ભગવાનના માટે કાર્ય હતું, એ ધર્મની સ્થાપના માટે હતું. તો ધર્મની સ્થાપના માટે જે હિંસા હોય છે તો એને આપણે હિંસા ના ગણાય. જેમ અગર આપણા બોર્ડર ઉપર જે સૈનિકો છે, જે ક્ષત્રિયો છે, તો એ અગર જયારે આપણને પ્રોટેક્ટ કરવા માટે લોકો દુશ્મનોને વાર કરે છે તો એને હિંસા ના કહેવાય, એ એમનો ક્ષત્રિય ધર્મ છે. અગર સોલ્જર્સ જ નહીં હોય બોર્ડરમાં, એ લોકો કહેશે કે આવું આ હિંસા છે, અમે નથી લડવાના, અમે કઈ કોઈને મારશું નહીં, તો પોતે શરણાગત થઈ જશે. તો પછી એનો શું મતલબ? તો એડમિનિસ્ટ્રેશન લેવલમાં હિંસા જરૂરી છે. એ પ્રભુપાદ કહે છે અહીંયા, કે શાસ્ત્ર પણ એ જ કહે છે ને કૃષ્ણ ભગવાને એ જ કીધું કે આવી રીતે જે ધર્મની સ્થાપના માટે તમારે હિંસા કરવાની, તો એને હિંસા ના કહેવાય, એ તમારો ધર્મ છે, ક્ષત્રિય ધર્મ છે. એનો મતલબ એ નથી કે આપણે પણ હાથમાં તલવાર લઈને ભગવાનના નામથી આપણે મારામારી કરવાની છે, જે બીજા ધર્મ કરે છે એ આપણે નથી કરવાનો. આપણું તો હવે લો એન્ડ ઓર્ડર જસ્ટિસ છે, અને ભગવાન ડાયરેક્ટલી આપણને કોઈ આદેશ કે ઉપદેશ નથી આપ્યો કે તમે જઈને મારો. તો આપણી હિંસા નથી કરવાની. આપણા કોમન મેનના લેવલમાં કે આપણા સામાન્ય મનુષ્યના લેવલમાં નહીં, પણ જે એડમિનિસ્ટ્રેશન લેવલમાં હોય, જેમ કન્ટ્રીના જે સોલ્જર્સ છે એ લેવલમાં તો હિંસા એ ચાલે. તો એટલે અહિંસા અહીંયા જયારે આપણે કહી છે તો આ ત્રણ ચીજ છે, કે નોનવેજ, કે આપણે કોઈ પ્રાણીઓને હાનિ નથી પહોંચાડવાની પોતાના એન્જોયમેન્ટ માટે, એટલે નોનવેજ નથી. અને અહીંયા પ્લસ અબોર્શન ને એ બધું પણ હિંસા કહેવાય છે. અને બીજું તો કારણ કે આપણે એક જીવ જે છે એની આપણે હત્યા કરે છે, એની આપણે જે પ્રોગ્રેસ છે એની લાઈફની એ આપણે રોકીએ છીએ. કોઈ પણ જીવાતને પણ આપણે મારીએ છીએ તો આપણે એની જે લાઈફ છે આગળ વધવાની, એની આપણે પ્રોગ્રેસ રોકીએ છીએ ત્યાં. તો એ આપણે હિંસક થઈ જાય છે. ખાલી નોનવેજ નહીં, પણ જીવ જંતુ કોઈ પણ ચીજને મારે છે એને આપણે એની વાત કરું છું. અને પ્લસ કોઈને આપણે ભક્તિમાં આગળ રોકી ના શકવું જોઈએ. જેને ભક્તિ કરવી એને આગળ વધારવાનું પ્રોત્સાહન આપવાનું, પણ રોકીએ તો આપણે હિંસક થઈ જાય છે. તો એવી રીતે જે જ્ઞાનના માર્ગમાં આગળ વધવા માંગે છે અને આપણે આગળ વધવા દેવું જોઈએ. આધ્યાત્મિક જ્ઞાનની વાત કરું છું. અને ત્રીજી છે કે એડમિનિસ્ટ્રેશન લેવલ પર હિંસા હોવી જરૂરી છે, ધર્મની સ્થાપના હોવી જરૂરી છે. એના માટે અગર હિંસા થાય છે તો એ થવું જરૂરી છે. પછી બીજું છે કે આપણે એક ઓથોરાઇઝડ ગુરુ જે છે એના આશ્રયમાં, કે સાચા જે સદગુરુ હોય છે એના આશ્રયમાં જવાનું છે. કયા ગુરુ? જે આપણને ભગવાનનો માર્ગ દેખાડે છે. કોઈ ફિલોસોફિકલ કે લાલબત્તી વાળા ગુરુ નહીં, કે તમે મને જ માનો, હું જ ભગવાન છું, મારો ફોટો રાખો તો તમારી સુકૃતિ થશે, એવા ગુરુ નહીં. પણ જે આપણને ભગવાનનું જ જ્ઞાન આપે છે, ભગવાનની કેવી રીતે પૂજા કરવાની છે, કેવી ભક્તિ કરવાની છે, ભગવાનની ભક્તિ કરીને આપણને કેવી રીતે ભૌતિક જગતના નર્કમાંથી જે કાઢવાના છે, એવા ગુરુના આશ્રયમાં જવાનું છે. અને પવિત્રતા એટલે બહારની તો ક્લેનલીનેસ, પણ અંદરની પણ ક્લેનલીનેસ, કે અંદરની પણ શુદ્ધતા હોવી જોઈએ. બહારની શુદ્ધતા તો 2 વાર નાવાનું છે દિવસમાં, 3 વાર નાવાનું કીધું છે શાસ્ત્રમાં, તો એટલી આપણે 2 વાર તો નાહી શકે.
પ્લસ જે સરખા સારા કપડાં પહેરીને તિલક લગાડે કંઠી માળા પહેરીએ છીએ, અંદરની શુદ્ધતા કેવી રીતે જયારે આપણે માળા જાપ કરે છે તો અંદરની શુદ્ધ થાય છે, જયારે આપણે ભગવદ ગીતા વાંચે છે, ભાગવતમ વાંચે છે, કીર્તન કરે છે તો અંદરની પ્રસાદ ગ્રહણ કરે છે તો એ પણ અંદરની શુદ્ધતા થાય છે આપણી. અને સ્થિરતા પછી આત્મસંયમ, બધા ઇન્દ્રિય તૃપ્તિના જે વિષયો છે એનાથી આપણે કંટ્રોલ રાખીએ છીએ, આત્મસંયમ રહે છે. પછી ત્યાગ, એનો ઇન્દ્રિય વિષયનો ત્યાગ કરવાનો છે, ખોટો અહંકાર નહીં. અને એક સેકન્ડ પછી મિથ્યા અહંકારનો અને જન્મ મૃત્યુ જરા વ્યાધિ, આ 3 ચીજથી આપણે કેવી રીતે બહાર નીકળી શકીએ એનું જ્ઞાન લેવાનું છે. કારણ કે આપણે જેટલી ઈચ્છાઓ હશે, જેટલું આપણા કર્મ હશે તો આપણે એ જ ચક્કરમાં ફરતા રહીશું ને પાછા એમાં ફસાતા રહીશું. તો એમાંથી આપણે કેવી રીતે બહાર નીકળવાનું છે, એમાંથી કેવી રીતે આપણે ડિટેચ થવાનું છે. તો હવે અહીંયા લખ્યું છે કે આપણા જે બાળકો છે, પત્ની છે, એનાથી આપણે વૈરાગ્ય એટલે એમ નહીં કે બસ છોડી દો ને ચલો છોડો ઘર બાર ચલો હરિદ્વાર, એ અહીંયા વાત નથી કરી. લોકો આ સ્ટેટમેન્ટ લઈને આખી ફિલોસોફી ચેન્જ કરી નાખી છે ભગવદ ગીતાને. ભગવાન શું કહેવા માંગે છે, એટલે અહીંયા બધા કહે છે કે અહીંયા તો બધું આ બૈરાઓને છોકરાઓને મૂકીને આપણે તો સંન્યાસ લેવાનું છે તો જ આપણે કર્મ ચક્કરથી છૂટશું. તો એ વાત ખોટી અહીંયા છે. અહીંયા પ્રભુપાદ કહે છે કે એનો મતલબ એ કે આપણે આસક્તિથી નથી રહેવાનું. જેમ દુર્યોધન હતો, દુર્યોધન એના મોહમાં હતો, એના પુત્રના મોહમાં હતો, પણ એવો મોહ નથી કરવાનો, આપણે સ્નેહ કરવાનો છે. તો સ્નેહ એટલે જેમ કુંતી માતા એમના પુત્રોથી સ્નેહ તરીકે રહેતા હતા. તો આમાં આપણે ડિફરન્સ જોઈએ કે દુર્યોધન જે પણ ખોટું કામ કરતો હતો તો ધૃતરાષ્ટ્ર એના માફ કરતો હતો, કે ક્ષમા કરતો, એટલે જવા દેતો હતો કે હા એ કાંઈ બોલતા પણ નહોતા. જયારે દ્રૌપદીનું વસ્ત્રહરણ થયું ત્યારે પણ એ ચૂપ બેઠા હતા. તો એને મોહ કહેવાય છે. અને જયારે આ લોકો નાના હતા, પાંડવ નાના હતા, તો દુર્યોધન તો ભીમને જહેર પણ આપી દીધો, લક્ષ ઘર પણ એને બાળી નાખ્યો હતો. તો ત્યારે પણ આ લોકો ક્રોધિત હતા. પણ કુંતી મહારાણી હંમેશા કહેતા હતા કે આપણો જયારે સમય આવશે ત્યારે આપણે જોશું, હમણાં તમે લોકો કઈ રિએક્ટ નહીં કરો, તમે રિએક્ટ નહીં કરો. એટલે એ એમને સંભાળતા હતા, કારણ કે એ પણ આપણા ફેમિલી મેમ્બર્સ છે, એ પણ આપણા પરિવારના જ સદસ્ય છે. તો તમે લોકો એને કઈ હાનિ નહીં પહોંચાડો. તો આને કહેવાય સ્નેહ. તો એ ડિફરન્સ છે. એટલે આપણે આસક્તિથી નથી રહેવાનું આપણા બાળકોથી કે સંતાનોથી કે પત્ની કે પતિથી પણ સ્નેહથી રહેવાનું છે. એટલે એ રીતે વૈરાગ્ય એનો મતલબ ઈ છે, એમને કે છોડી દેવાનું એટલે વૈરાગ્ય આવશે. પછી સમાન માનસિકતા હોવી જોઈએ, બધા પ્રત્યે સમાન રીતે આપણે રહેવું જોઈએ. અને જે પણ આવે છે દુર્ઘટના હોય કે જે સારો પ્રસંગ હોય, બધામાં સેમ રીતે, સેમ સ્વભાવ, સેમ વ્યવહાર, કે એકદમ ચિંતા નહીં થઈ જવાનું કે કાંઈ ખોટું ખરાબ થાય છે તો આપણે માથું પકડી લઈએ છીએ કે શું થયું, મારા સાથે જ કેમ આવું થાય છે ખરાબ ચીજો, ભગવાન મને જ કેમ આટલું સારું ખરાબ ચીજો આપે છે, બોલો તો એટલો ખરાબ માણસ એના સાથે કેમ સારું થાય છે. એના સાથે કેમ સારું થાય છે કારણ કે એને પાછલા જન્મમાં એવા કર્મ કર્યા છે કે એને હવે એ સારો ભોગ ભોગવે છે. આપણે કદાચ ખોટા કર્યા હશે તો એનું આપણે આપણા પાપ ભોગવીએ છીએ. જયારે આપણે એ વિચારીએ છીએ તો એને આપણા કર્મ કટ થાય છે. જેવું આપણને જેટલું દુઃખ આવે છે તો એનાથી આપણે જે ભોગ ભોગવવાનું જે પાપ કર્મો હતા એ આપણે છૂટતા જાય છે. એવી રીતે વિચારીને આપણે આગળ વધવાનું છે. અને જો આપણા સાથે સારું પણ થાય તો આપણે ભગવાનને થેન્ક યુ જ કહેવાનું છે કે કંઈક એવા સારા કર્મ કર્યા છે કે તમને હવે સારું ભોગ ભોગવવા મળે છે. એવી રીતે પછી એકદમ અનન્ય ભક્તિ, ભગવાન કે છે અનન્ય ભક્તિ ખરી જોઈએ હંમેશા. અને હંમેશા એમના પાસે જવાની ઈચ્છા હોવી જોઈએ. અને એકદમ એકાંત તો હવે ઓબ્વિયસલી કલિયુગમાં એકાંત રહેવાનું તો પોસિબલ નથી. તો એકાંત એમ કહે છે કે તમે જયારે વનપ્રસ્થ થાવ છો, જયારે 51 આવે છે, 52 આવે છે, 53 આવે છે, તો એને વાનપ્રસ્થ કહે છે. તો ત્યારે તમારા જે ઘરમાં એક કોર્નરમાં તમારું જે મંદિર હોય એના સામે જઈને તમે માળા જાપ કરો, ભક્તિ કરો, એને એકાંત કહેવાય છે. અને એકાંત એટલે જે બધા વર્લ્ડલી લોકો છે, જે બધા કર્મી લોકો છે, એનાથી જરાક આપણે દૂર રહેવાનું છે. જે ભક્તિમાં નથી એ લોકોથી આપણે દૂર રહેવાનું છે, અને સાધુ સંગ રાખવાનો છે. એટલે અહીંયા કે છે ડિટેચમેન્ટ ફ્રોમ જનરલ માસ, કે જે બધા સામાન્ય જનસમૂહ છે એનાથી આપણે દૂર રહેવાનું છે. બધાથી તમે કોર્પોરેટ જોબમાં પણ હશો કે કામ કરતા હશો, બિઝનેસમાં હશો, એવા ઘણા લોકો તમને મળશે, પણ કામથી કામ રાખવાનું છે. પછી વધારે ડિટેલમાં આપણે કોઈ આગળ વાતો નથી કરવાની કે નહીં. જે કામથી કામ છે એ કરીને આપણે ભક્તિમાં ને કૃષ્ણ ભાવમાં હંમેશા રહેવાનું છે. તો જ આપણે કૃષ્ણ ભાવમાં હંમેશા રહીશું. અને હંમેશા આપણે સત્યની ખોજમાં રહેવાનું છે કે શું છે પરમ સત્ય.
આપણે કોણ છે, આપણે ક્યાંથી આવે છે, આપણો સંબંધ શું છે ભગવાન સાથે, આપણે એ બધા ક્વેશ્ચન્સના આન્સર્સ જાણવાના છે કે પરબ્રહ્મને તાત્વિક શોધ એટલે એ તાત્વિક એટલે તત્વતઃ શું છે, તત્વત એટલે સુપ્રીમ સત્ય શું છે એનું આપણે જાણવાનું છે. તો જયારે આપણે ભગવદ્ ગીતા વાંચે છે, ભાગવતમ વાંચે છે, બધા શાસ્ત્રોનું ધ્યાન કરે છે, ગુરુના આશ્રય જઈને આપણે જયારે આ બધું નોલેજ લઈ છે તો ત્યારે આપણને એ સત્યનું જ્ઞાન મળે છે, એને ખોજ થાય છે. તો એ ભગવાન કહે છે કે આ બધી ચીજો એને જ્ઞાન કહેવાય છે. આનાથી બીજી બધી ચીજો છે જે ભૌતિક જગતનું જ્ઞાન છે, જે આપણું મટીરિયલ એજ્યુકેશન છે, એકેડેમિક્સ છે, એ બધું ઓલું છે, અવિદ્યા છે, એ અજ્ઞાન છે. એ ખાલી તમારી ભૌતિક શરીરને તમે કેવી રીતે ચલાવવાનું છે છેટ સુધી એ આપશે, પણ તમારી આત્માને તમે છેટ સુધી કેવી રીતે ઉદ્ધાર કરી શકશો અને આમ જન્મ મૃત્યુના ચક્કરમાંથી કેવી રીતે બહાર કાઢશો, એ આપણું આધ્યાત્મિક જ્ઞાન જ આપવાનું છે, બીજું કોઈ જ્ઞાન નથી આપવાનું આપણને. તો 13.13 સ્નેયમ યત તત પ્રવક્ષ્યામિ યજ્ઞાત્વામૃતમશ્નુતે અનાદિ મત પરમ બ્રહ્મ ન સત્તન્નાશ સદુચ્યતે. યસ દીક્ષિતા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હવે હું જ્ઞેય વિશે કહીશ, જે જાણીને તો બ્રહ્મનું નિત્ય આસ્વાદન કરી શકીશ. આ બ્રહ્મ અથવા આત્મા અનાદિ છે તથા મારે આધીન છે. તે આ ભૌતિક જગતના કાર્યકારણથી પર છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હવે ભગવાન કહે છે કે હવે જો હું જ્ઞાન આપીશ એનાથી તને બ્રહ્મની અનુભૂતિ થશે, અને જે અનાદિ છે, જેનું કોઈ દિવસ અંત થવાનું નથી, એટલે આપણી આત્મા એ પણ અનાદિ છે, એનું કોઈ દિવસ જન્મ નથી થયો, એ પહેલેથી જ હતી. આ પ્રકૃતિનું પણ કોઈ દિવસ જન્મ નથી થયું, પહેલેથી જ હતી. અને ક્યાં હતી? એ મહાતત્વ જે છે, મહાવિષ્ણુ છે, એમના ગર્ભમાં હતી. આપણે પણ મહાવિષ્ણુના ગર્ભમાં હતા. મહાવિષ્ણુ ક્યાંથી આવે છે? કૃષ્ણમાંથી જ આવે છે. તો આપણે પણ ત્યાં જ અવ્યક્ત હતા. પણ જેવી પ્રકૃતિ બની, જયારે પ્રકૃતિનું નિર્માણ થયો ત્યારે આ પ્રકૃતિને આંખમાં જોયું ગર્ભોદક્ષાય વિષ્ણુએ, અને ત્યારે આપણે પણ ઉત્પન્ન થયા. આપણે પણ મહાવિષ્ણુએ જયારે પ્રકૃતિને એક આંખે જોયું તો આપણે પણ બીજ ઉત્પન્ન થયા, ત્યારે આપણે વ્યક્તિમાં આવ્યા. તો ત્યાં સુધી આપણે અવ્યક્ત સ્ટેટમાં હતા, એટલે કોઈ દિવસ આપણો જન્મ નથી થયો. આપણે પહેલેથી છે, પ્રકૃતિ પણ પહેલેથી હતી. બધું કેમાં હતું? મહાતત્વમાં સમાયેલું હતું, મહાવિષ્ણુમાં સમાયેલું હતું. તો હવે જે આ જાણી લેશે તો એને પરબ્રહ્મનો અનુભવ થશે કે જે બધું થાય છે એ શેના કારણ થાય છે, કોણ છે કારણ, જે કારણોના કારણ છે એ તો ભગવાન શ્રી કૃષ્ણ છે. અને એ બધું કૃષ્ણ ભગવાનના અંડર આવે છે. પ્રકૃતિ પણ કૃષ્ણ ભગવાનના અંડર આવે છે. આખું જે બ્રહ્માંડ છે, જે બધું ક્રિએશન છે, એ બધું કૃષ્ણ ભગવાનના અંડર આવે છે. સબઓર્ડિનેટ છે, અહીંયા કહે છે એ એમના આધીન છે, અને તે ભૌતિક જગતના કાર્ય કારણથી પણ પરે છે. તો ભગવાન જે છે એ બધા ભૌતિક જગતના કાર્યથી પણ પરે છે, એ આપણા કલ્પનાથી પણ પરે છે. સર્વેન્દ્રિય ગુણાભાસમ સર્વેન્દ્રિય વિવર્જિતમ અસક્તમ સર્વવૃચ્ચૈવ નિર્ગુણમ ગુણભોક્તૃ ચ. યસ અશ્વિની માતાજી, હરે કૃષ્ણ. તમને અનુવાદ દેવું છે. હરે કૃષ્ણ. પરમાત્મા સર્વ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે, છતાં તેઓ ઇન્દ્રિય રહિત છે. તેઓ સર્વ જીવોના પાલન કરનારા હોવા છતાં અનાસક્ત છે. તેઓ પ્રકૃતિના ગુણોથી પર છે, પરંતુ તે સાથે ભૌતિક પ્રકૃતિના સર્વ ગુણોના સ્વામી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા ભગવાન પોતે જ કહે છે. તો અહીંયા ભગવાન શું કહે છે કે સર્વેન્દ્રિય ગુણાભાસમ, કે આ બધા ગુણોથી પરે છે. ભગવાન નિર્ગુણ છે, એમને આ બધા 3 ગુણો લાગતા નથી. એ 3 ગુણોમાં આવતા નથી. સત્વ રજો તમો, આ જે 3 ગુણ છે એ કોના માટે છે? એ આપણા માટે છે. એ ભૌતિક પ્રકૃતિના 3 ગુણો છે, અને એમાં આપણે આવીએ છીએ. પણ ભગવાન એમાં નથી આવતા. ભગવાન તો એના કંટ્રોલર છે, બધું એમનાથી જ આવી રહ્યું છે. એ જ બધાના પાલન છે, એ જ બધું સર્જન કરે છે. તો આપણે તો ખાલી આપણી જે આંખ છે આપણે ખાલી જોવા માટે યુઝ કરી શકીએ, મોઢું છે આપણે ખાવા માટે, બોલવા માટે યુઝ કરી શકીએ, હાથ પગ ચલાવવા માટે યુઝ કરી શકીએ. પણ ભગવાનના તો ઇન્દ્રિય પણ એકદમ, એ તો નિર્ગુણ છે. એ આંખોથી પણ ખાઈ શકે છે. એટલે જયારે આપણે ભોગ લગાવીએ છીએ તો એ આંખોથી પણ ગ્રહણ કરી શકે છે. આંખોથી પ્રકૃતિને જોઈને એને ગર્ભવતી બનાવી શકે છે. આપણે કઈ આંખોથી કોઈને, આપણે બેબી જોઈએ તો કઈ આંખોથી આપણે નથી થવાનું. તો ભગવાન તેમની આંખોથી પ્રકૃતિને ગર્ભમાં જીવ ઉત્પન્ન કરે છે. તો ભગવાન કોઈ પણ ઇન્દ્રિય કોઈ પણ ચીજ માટે યુઝ કરી શકે છે.
એ બેઠા બેઠા એ ક્યાંય પણ પહોંચી જઈ શકે છે એમના મનથી. આપણને હવે જવું હોય, હવે મને વિચારું મારે ઇન્ડિયા જવું છે તો મારે તો ફ્લાઇટ ટિકિટ બુક કરીને જવું, એમ હું અહીંયા બેઠે બેઠે ઇન્ડિયા નહીં પહોંચી શકું કે મારી બોડી, મારું મન કદાચ પહોંચે, હું પોતે બોડીથી ના પહોંચી શકું. તો ભગવાન તો એમના મનથી ક્યાંય પણ પહોંચી શકે છે. દ્રૌપદીનું વસ્ત્રહરણ થતું હતું ત્યારે એમને વસ્ત્ર એ આપી રહ્યા હતા, તો એ તો યુદ્ધ કરી રહ્યા હતા બીજી જગ્યાએ, પણ એ પ્રસ્તુત થઈ ગયા હતા એમની એનર્જી, કારણ કે મનથી એમને આખી દ્રૌપદીને આટલી બધી સાડી આપી જે કોઈ ખતમ જ નથી, એક પહાડ જ બની ગયો આખા કપડાનો, અને દુશાસન પોતે થાકી ગયો. એટલે ભગવાન ત્યારે એકચ્યુઅલ પ્રેઝન્ટ નહોતા, એ તો બીજે ક્યાંક હતા, અને ત્યાંથી એમને મનથી દ્રૌપદીની મદદ કરે છે. તો ભગવાન એમના ગોલોકમાં બેઠા છે, પણ એમની બધી એનર્જીથી એ ક્યાંય પણ ક્યારે પણ પહોંચીને કણ કણમાં છે. તો આપણે પણ જયારે પ્રસાદ, આપણે જયારે ભોગ ઓફર કરીએ છીએ તો ભગવાન એ સ્વીકારે છે, કેમ કારણ કે એમની એનર્જી છે એ આંખોથી પણ સ્વીકારે છે. તો એ કોઈ પણ ઇન્દ્રિય યુઝ કરી શકાય, પણ આપણે શું છે, આપણી ભૌતિક ઇન્દ્રિયો છે, આપણી લિમિટેડ છે, આપણી સીમિત છે, પણ ભગવાનની જે ઇન્દ્રિયો છે તે આપણા કલ્પનાથી પરે છે. આપણને એમનું કાંઈ આપણને ખ્યાલ જ ના આવી શકે કે એની ઇન્દ્રિયો ક્યારે કેવી રીતે યુઝ કરી શકે છે. અને આ 3 ગુણો સત્વ રજ તમોના ગુણમાં આવતા નથી. અને આપણી જે ઇન્દ્રિયો છે એ ભૌતિક છે અને મલિન છે, એ કન્ટામિનેટેડ છે, એ મેલી છે, કારણ કે આપણી જે ચેતના છે એ પણ મેલી છે. અત્યારના આપણી ચેતના ઢંકાયેલી છે, કાં તો આપણા એક અગ્નિના ધુવાડો કે અગ્નિને ઢાંકી લે છે એવી આપણી ચેતના ઢંકાયેલી છે, કાં તો આરીસામાં માટી ધૂળ કે રીતે જામી જાય તો આરીસો ના દેખાય એવી રીતે આપણી ચેતના ઢાંકેલી હોય છે, કાં તો ગર્ભના અંદર શિશુ હોય 9 મહિના સુધી અંદર હોય તો એવી પણ કોઈ જીવોની એવા પણ જીવની ચેતના છે જે રીતે ઢંકાયેલી છે કે કંઈ કરી જ ના શકે. તો એ આપણી આ ચેતના જે છે આત્માની ઢંકાયેલી છે ને એવી રીતે સીમિત છે, કારણ કે આપણે આ ભૌતિક જગતના અંદર છે, આપણા 3 ગુણોના અંદર છે. અને ભગવાન તો સચ્ચિદ આનંદ વિગ્રહ છે, તો એમને તો સંપૂર્ણ જ્ઞાન છે, સંપૂર્ણ આનંદિત છે, અને એ તો હંમેશા સનાતન છે, અને એ એકચ્યુઅલી વ્યક્તિ છે, વિગ્રહ છે. અને એમના તો જે 6 ઐશ્વર્ય આપણને ખબર છે કે સંપૂર્ણ જ્ઞાન, સંપૂર્ણ સમૃદ્ધિ, સંપૂર્ણ સુંદરતા, સંપૂર્ણ ખ્યાતિ, સંપૂર્ણ શક્તિ અને સંપૂર્ણ ત્યાગ, એ આ 6 ઐશ્વર્ય છે એ ભગવાનની છે. આપણા ભૌતિક જગતમાં કદાચ કોઈની પાસે ઘણું સંપત્તિ હશે પણ શક્તિ નહીં હોય, કોઈના પાસે વધારે શક્તિ હશે પણ સુંદરતા કે ધન નહીં હોય, સમૃદ્ધિ નહીં હોય. તો અલગ અલગ ક્વોલિટી છે, બધું સંપૂર્ણ કોઈ જીવિત વ્યક્તિમાં નથી ભૌતિક જગતમાં. અને એ તો આ સંચાલક છે, એ તો આ બધી જે પ્રકૃતિ છે, જે બધી શક્તિઓ છે, ભૌતિક શક્તિઓ છે, એમના પણ એ સ્વામી છે, આખા ભૌતિક જગતના એ સ્વામી છે, આખા બ્રહ્માંડોના સ્વામી છે. આપણે શું છે, આપણે ખાલી ભોગવીએ છીએ, આપણે સ્વામી બનવાની કોશિશ કરે છે ભૌતિક જગતની, પણ આપણે સ્વામી બની શકતા નથી. આપણે કંટ્રોલ કરી ના શકીએ. અગર આપણને કૂતરા બિલાડાની યોની મળે છે તો આપણે કૂતરા બિલાડાની જેમ જ આપણે કામ કરવું પડશે. અગર આપણને દેવી દેવતાની બોડી મળે છે તો આપણે દેવી દેવતા જેવા કામ કરશું, મનુષ્યની બોડી મળશે તો મનુષ્ય જેવા કામ કરશું. આપણે મનુષ્યની બોડીમાં રહીને આપણે દેવી દેવતા નથી બની શકવાના, કાં તો આપણે જાનવર નથી બની શકવાના. જાનવર જેવી હરકતો આપણે કરતા હોય છે, પણ આપણે એવી યોનિઓમાં, એવી જે યોનિઓ ભોગવે છે એવી રીતે આપણે ભોગવી ના શકીએ. તો એવી રીતે અને ભગવાન કોણ છે, તો ભગવાન આ બધું સાક્ષી છે, જે પણ આખા જગતમાં થાય છે બધાના સાક્ષી છે, અને એમના જ ઈચ્છા વગર આ એક પાને નથી હલતો. તો એ બધું ઈચ્છા પણ એની પૂર્તિ પણ એ જ કરે છે, અને એ સાક્ષી પણ એ જ છે, અને પાલનકાર પણ એ જ છે, સર્જન કરનાર પણ એ જ છે, અને વિનાશ કરનાર પણ એ જ છે, ભગવાન જ છે. બાહિરંતશ્ચ ભૂતાનામ અચરમ ચરમેવ ચ સૂક્ષ્મત્વાत् તદ અવિજ્ઞેયમ દૂરસ્થમ ચાંતિકે ચ તત્. યસ, શ્રેયસ દીક્ષિતા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પરમ સત્ય સ્થાવર તથા જંગમ સમસ્ત જીવોની અંદર તથા બહાર સ્થિત છે. તેઓ સૂક્ષ્મ હોવાને કારણે ભૌતિક ઇન્દ્રિયો દ્વારા જોઈ કે જાણી શકાતા નથી. અતિ દૂર હોવા છતાં તેઓ સહુની નજીક પણ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જેમ મેં કીધું કે એ ગોલોકા વૃંદાવનમાં બેસીને પણ એ આપણું પ્રસાદ ગ્રહણ કરી શકે છે, કેમ એકલા દૂર છે તો પણ એ આપણા નજીક છે, અને એકદમ સૂક્ષ્મ છે, કે એમનું નામ અને
નું જે આખું વ્યક્તિત્વ છે એમાં કોઈ ડિફરન્સ નથી. એટલે જયારે આપણે માળા પણ કરીએ છીએ એકદમ શુદ્ધ નામનું પવિત્ર નામનું જયારે આપણે જાપ કરીએ છીએ તો એ કૃષ્ણ આપણા જીભમાં નૃત્ય કરે છે. જયારે આપણે ભગવદ ગીતા એકચ્યુઅલી કૃષ્ણ જ છે. ભગવદ ગીતા વાંચીએ છીએ તો કૃષ્ણ આપણી સાથે વાત કરી રહ્યા છે. ભાગવતમ સાંભળીએ છીએ તો કૃષ્ણ આપણી સાથે છે, એ સાક્ષાત છે. તો એમના નામમાં, એમની લીલાઓમાં કે એમના નામ જાપમાં કે એમના પોતે સ્વયં એમાં કોઈ અંતર નથી. તો એ જ ગોલોકમાં વૃંદાવનમાં પણ છે અને એ આપણા ભેગા પણ છે. એક સેકન્ડ, મારી બેટરી લો થઈ ગઈ. તો જેટલું પણ જે છે સત્ય જે અંદર છે બહાર છે બધા જીવોનું, તો અને જે ચલ છે અચલ છે એ બધું ભગવાનની જ એનર્જી છે. અને એ આપણા કલ્પનાથી પરે છે, આપણા જે ભૌતિક ઇન્દ્રિયો છે એમનાથી પરે છે. યસ. બાહિરંતશ્ચ ભૂતાનામ અચરમ. આ આવી સોરી. ઓકે. જ્યોતિષામપી તજ્યોતિસ્તમસ્તઃ પરમત ઉચ્યતે જ્ઞાનમ જ્ઞેયમ જ્ઞાનગમ્યમ હૃદિ સર્વસ્ય વિષ્ઠિતમ. યસ અલકા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તેઓ સર્વ પ્રકાશમાન વસ્તુઓમાંના પ્રકાશના સ્ત્રોત છે. તેઓ ભૌતિક અંધકારથી પર છે અને અગોચર છે. તેઓ જ્ઞાન છે, જ્ઞાનના વિષય છે અને જ્ઞાનના લક્ષ્ય છે. તેઓ સૌના હૃદયમાં સ્થિત છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હવે અહીંયા કહે છે કે જેટલું પણ જે પ્રકાશિત છે, પ્રકાશિત વસ્તુઓ છે તો એ પ્રકાશના સ્તોત્ર છે. તો જે સૂર્ય છે, ચંદ્ર છે, એમાં પ્રકાશ ક્યાંથી આવે છે? તો એ ભગવાનનું જે બ્રહ્મ જ્યોતિર છે, જે ભગવાનનું જે પ્રકાશ છે એ એના લીધે પ્રકાશિત થાય છે. ભગવાનની બ્રહ્મ જ્યોતિર્જ નહીં હોય તો સૂર્ય કે ચંદ્રમાં પ્રકાશ હશે જ નહીં. અને ભગવાનના જે ધામ છે, જે ભગવાનનું જે આધ્યાત્મિક જગત છે એમાં કોઈ સૂર્ય ચંદ્ર નહીં હોવાની જરૂરત નથી. કારણ કે ભગવાનનું પોતાનો સ્વયંનો જે તેજ છે એનાથી જ બધું પ્રકાશિત રહે છે. એમાં ત્યાં કોઈ લાઇટ નથી, ઇલેક્ટ્રિસિટી નથી, ક્યાં દીપ જલાવવા પડતા. ના ચંદ્ર છે ના સૂર્ય છે. ભગવાનનું પોતાનું જગત એમના જે એફલ્જન્સ કહે છે, જે બ્રહ્મ જ્યોતિર છે એમનાથી જ આખું પ્રકાશિત હોય છે. અને હા, એમના તેજથી બધું પ્રકાશિત હોય છે. અને બ્રહ્મજ્યોતિ આ જે મહાતત્વ જે બનેલું છે, જે આપણું આ મટીરિયલ રેલ જે મહાતત્વ જે છે એના વજહથી આ બ્રહ્મજ્યોતિર ઢંકાયેલી છે. કારણ કે એ ભગવાને જે મહામાયામાં આપણને રાખ્યા છે એના લીધે આપણે બ્રહ્મજ્યોતિર દેખાતી નથી, એ ઢંકાયેલી છે. જો આપણે મહાતત્વને પાર કરી લેશું તો આપણને બ્રહ્મજ્યોતિર દેખાશે અને ભગવાનના ધામે આપણે પહોંચી શકશું. તો એના લીધે શ્વેતસ્વરા ઉપનિષદમાં લખ્યું છે કે આદિત્ય વર્ણમ તમસઃ પરસ્તાત, કે ઈ ભગવાન શું છે? તો ઈ ભગવાન સૂર્ય જેવા તેજસ્વી છે. સૂર્ય જેવાથી પણ વધારે તેજસ્વી હશે. ભગવાન એવા તેજસ્વી છે. અને અગર આપણને પણ બ્રહ્મજ્યોતિર સુધી પહોંચવું છે, કે આપણને પણ એ ધામે પહોંચવું છે, તો આપણે ગુરુના શરણે જવું જ પડશે. આ જ્ઞાન લેવું જ પડશે ને શરણાગત થવું પડશે. ભગવાનની ભક્તિ કરવી પડશે. એકદમ પ્રેમ ભાવની, અનન્ય ભાવની, શ્રદ્ધા ભાવથી આપણે ભક્તિ કરશું તો જ આપણે આ મહાતત્વને ક્રોસ કરી શકશું. જ્ઞાનના સિવાય આપણે એમને જાણી જ નહીં શકીએ. જ્ઞાન નહીં હોય તો આપણને ભગવાનની અનુભૂતિ જ નહીં થઈ શકે. આપણે ભગવાનને સમજી જ નહીં શકીએ. યસ. તો અહીંયા શું છે? હા, અહીંયા એક ચિત્ર છે બે પક્ષીઓનો. તો આમાં શું ડિફરન્સ દેખાય છે તમને? બે પક્ષીઓના વચ્ચે શું તફાવત છે? ખાલી જોઈને કહેવાનું છે. તમને શું લાગે છે? બે પક્ષીઓ, એક પક્ષી શું કરી રહ્યો છે, બીજું પક્ષી શું કરી રહ્યું છે? હરે કૃષ્ણ. અનમ્યુટ કરીને કહેજો. હરે કૃષ્ણ. દ્રષ્ટાના અનુમંતા તરીકે છે. પરમાત્મા સ્વરૂપે જુએ છે બીજું પક્ષી. સોરી માતાજી, તમારો અવાજ ક્લિયર નહીં આવ્યો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. એક પક્ષીનું ફળમાં જીવ છે અને બીજું પરમાત્મા સ્વરૂપે એમને જોઈ રહ્યું છે. દ્રષ્ટાના અનુમંતાને રૂપમાં. હરી બોલ, હરી બોલ. થેન્ક યુ માતાજી. તો અહીંયા બે પક્ષી છે. જે માતાજી કીધું, એક પક્ષી ફળ ભોગવે છે, એની ઇન્દ્રિય તૃપ્તિ કરી રહ્યો છે, એ ફળ ખાઈ રહ્યો છે અને એન્જોય કરી રહ્યો છે. અને બીજું પક્ષી એને જોઈ રહ્યો છે કે આ ભાઈ મારી સામે ક્યારે જોશે. તો આ શું છે? આ આપણી આત્મા છે. આપણી આત્મા શું કરી રહી છે? ત્યારના ઇન્દ્રિય તૃપ્તિમાં લીન છે. અત્યારના એન્જોય કરી રહી છે, પ્રકૃતિને એન્જોય કરી રહી છે, ભોગવી રહી છે, સુખ ભોગવી રહી છે, દુઃખ ભોગવી રહી છે.
પણ આત્મા જે પરમાત્મા જે છે એ આપણા હૃદયમાં જ છે, એ પણ આત્માના બાજુમાં જ છે પરમાત્મા. તો એ પરમાત્મા વેઇટ કરે છે કે હવે આ આત્મા મારી સામે ક્યારે જોશે, મારું નામ જાપ ક્યારે કરશે, મારી ભક્તિ ક્યારે કરશે, અને આ બધી ભૌતિક ઇન્દ્રિયોથી તૃપ્તિથી ક્યારે ફ્રી થશે અને એ મૂકશે અને મારી પાસે આવશે. તો આ બે આ શું છે, આ આત્મા છે આપણી, અને આ છે પરમાત્મા જે જોઈ રહ્યા છે, એ જે સાક્ષી છે. અને પરમાત્માને ખબર છે કે આપણી શું બધી ઈચ્છાઓ છે. તો આપણે જયારે આપણે પપ્પાને આપણા જયારે નાના હતા ત્યારે આપણે પપ્પાને કહીએ કે મારી આ ઈચ્છા છે, તો આપણા પપ્પા કહેતા હતા હા લે ચલ પૂરી કર. આપણે બહુ જીદ એ કરતા હતા કે હા મને બહાર જવું છે, મારે બહાર જવું છે, હા ચાલ જા, માથું નહીં ખા, ચલ જા. તો એવી રીતે પણ પરમાત્મા આપણા બાજુમાં બેસીને એમને ખબર છે કે આપણને શું જોઈએ છે. તો આપણે જયારે ચિંતન કરે છે કે મને આ વસ્તુ જોઈએ છે, મને વસ્તુ જોઈએ, મને વસ્તુ જોઈએ, તો ભગવાન આપી દે છે, હા લે કર. આપણે ખોટા કામ કરતા હોય છે તો એ આપણી એક જે ઇન્ડિપેન્ડન્સ છે જે ભગવાને આપી છે, એ આપણે એનો મિસયુઝ કરે છે, આપણે ગેરફાયદો ઉપાડે છે. ભગવાનના જે આપણને આપી છે સ્વતંત્રતા આપી છે, તો એનો ગેરફાયદો ઉપાડે છે આપણે. તો આપણે એવા કરવામાં ચક્કરમાં આપણે એટલે ફસાય છે. ભગવાન આપણને આપે છે હા જા તારે આ કરવું છે, તારે એન્જોય કરવું છે, કર કર કર. પણ આપણે કર્મના ચક્કરમાં ફસાય છે. એટલે ભગવાન વેઇટ કરે છે કે આપણે ક્યારે એમની સામે જોશું, ક્યારે એમની ભક્તિ કરશું, ક્યારે આપણે નામ જાપ કરશું, ને આ બધા કર્મના ચક્કરમાંથી આપણે છૂટતા જશું. તો અહીંયા સરસ આપ્યું છે, ઇતિ ક્ષેત્રમ તથા જ્ઞાનમ જ્ઞેયમ ચક્તમ સમાસતઃ મદ્ભક્ત એતદ વિજ્ઞાય મદ્ભાવાયોપપદ્યતે. યસ, કલ્પના માતાજી, હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો માતાજી, કલ્પના માતાજી. યસ, હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. આ પ્રમાણે એ મેં કાર્યક્ષેત્ર શરીર જ્ઞાન તથા જ્ઞેયનું સંક્ષિપ્ત વર્ણન કર્યું છે. આને કેવળ મારા ભક્તો જ પૂર્ણપણે સમજી શકે છે અને એ રીતે મારા ભાવ પામે છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા ભગવાન કહે છે કે જે કાર્યક્ષેત્ર છે, જે શરીર છે, અને જ્ઞાન તથા જ્ઞેયનું જે આ બધું વર્ણન છે, એ કોણ સમજી શકે છે? એ ખાલી મારા ભક્તો જ સમજી શકે છે. અને એ મારા ખાલી ભક્તો જ સમજી શકે છે. અને એ રીતે એ મારા ભાવ મારો સ્વરૂપ પામે છે. મારો ભાવ એટલે સ્વરૂપ એટલે આપણે ભગવાન નથી બની જવાના. આ બધું જ્ઞાન લઈને આપણે પણ ભગવાનની બોડી નથી મળી જવાની. ભગવાનની તો બોડી એકદમ સ્પિરિચ્યુઅલ આધ્યાત્મિક છે, સચ્ચિદાનંદ વિગ્રહ છે, એકદમ ટ્રાન્સેન્ડેન્ટલ છે. પણ આપણે જયારે ભગવાન સાથે જોડાય છે તો એનો મતલબ એ નહીં કે આપણે હવે ઢીંગલીનો પાર્ટ છે તો એ તૂટી ગયું છે ને હવે પછી જયારે આપણે જોડાઈ જશું તો આપણે ઢીંગલી આખી બની જશે, ઢીંગલી ભગવાન છે. પણ ભગવાનના ખાલી જે પાર્ટ્સ અલગ અલગ થઈ ગયા છે ને એ આપણે છે એવું નથી કે આપણે એમના અંદર વહેશું, એ પણ નથી. તો આપણે જયારે ભગવાનનું નેચર મળીએ છીએ એટલે આપણે ક્વોલિટેટિવલી આપણને નેચર મળે છે. આપણે પણ સચ્ચિદાનંદ ભગવાનની જેમ સચ્ચિદાનંદ છે, આપણને પણ ભગવાનના ઐશ્વર્ય મળી શકે છે. પણ એનો મતલબ નથી કે આપણે ભગવાન જેવી પાવર મળશે. ભગવાનની તો પાવર છે કે ભગવાન તો એક જગ્યામાં બેસીને ઘણી બધી જગ્યાએ પહોંચી શકે. આપણે એવી રીતે નથી પહોંચી શકવાના. આપણી પણ એક સ્પિરિચ્યુઅલ બોડી છે, આધ્યાત્મિક શરીર છે આપણું પણ. આપણે પણ કાર્ય કરશું ત્યાં જઈને. આધ્યાત્મિક જગતમાં તો ઘણા બધા કાર્યો છે. બધાને લાગે છે ખાલી ભૌતિક જગતમાં જ કાર્યો છે, પણ આધ્યાત્મિક જગતમાં ઘણા બધા કાર્યો છે કરવાના. પણ એમાં કોઈ આપણને દુઃખ નથી આવવાનું. જે અહીંયા આપણે દુઃખ ભોગવીએ છીએ, કર્મના ચક્કરમાં આવે છે, ત્યાં એવું કઈ નથી. આપણે ત્યાં આનંદિત હોય છે અને ભગવાનના જ કાર્યમાં આપણે એકદમ લીન હોય છે અને આનંદિત હોય છે. આપણે ભગવાનની ક્વોલિટીઝ મળે છે. જયારે વૈકુંઠમાં જાય છે, જયારે આપણે જોયું અજામિલની સ્ટોરી, જયારે વૈકુંઠ જાય તો અજામિલની પણ બોડી વિષ્ણુ જેવી હતી, એકદમ એમના પણ 4 હાથ થઈ જાય. તો આપણને એવી બોડી, એવું શરીર મળશે અગર વૈકુંઠ જાશું, અને આપણને એવી ક્વોલિટીઝ પણ મળશે, ઐશ્વર્ય પણ મળશે. પણ એનો મતલબ એ નથી કે આપણને એવો પાવર મળશે કે ક્વોન્ટિટીમાં આપણે એવા થઈ જશું. ભગવાન તો જયારે વૃંદાવનમાં દ્વારકામાં હતા તો ત્યારે એની તો 16,108 રાણીઓ હતી. તો 16,108 રાણીઓ હતી તો હરેક રાણીઓનો એક એક મહેલ હતો. અને નારદ મુનિએ પણ આપ્યું છે કે નારદ મુનિ જયારે ગયા હતા એમને મળવા દ્વારકામાં, તો એ જોઈ રહ્યા હતા કે એક મહેલમાં એક સેકન્ડ એક મહેલમાં જાય તો ત્યાં કૃષ્ણ ભગવાન એની એક રાણી સાથે જમતા હતા. બીજા મહેલમાં જતા હતા તો કૃષ્ણ ભગવાન એની બીજી રાણી સાથે ગપ્પા મારી રહ્યા હતા. ત્રીજા મહેલમાં જાય તો એની રાણી સાથે એમના ગાર્ડનમાં ફરી ગયા હતા. તો એક જ ટાઈમે એમને જોયું કે કૃષ્ણ ભગવાન હરેક મહેલમાં હાજર છે. તો એ કેવી રીતે? તો એ તો ભગવાન છે. એ એમના એક જ એનર્જીથી એ 16,108 બની જતા હતા. એટલે એ બધી રાણીઓ સાથે એ એકલા ટાઈમ સ્પેન્ડ કરતા હતા. આપણે એ રીતે કહી શકીએ બધા કે કૃષ્ણ ભગવાન તો રાસલીલા કરતા હતા, આપણે કેમ ના કરીએ? તો આપણે ભગવાનની જેમ
એટલી બધી રાણીઓ કે એટલી બધી ગોપીઓ સાથે કે એ બધી છોકરીઓ સાથે કોઈ રહી નહીં શકે. આપણે 10 છોકરીઓ સાથે હશું તો પણ આપણું શરીર એક હશે. પણ ભગવાન જયારે રાસલીલા કરતા હતા તો ત્યારે જેટલી ગોપીઓ હતી એ હરેક ગોપીઓ સાથે એક કૃષ્ણ હતા એવી રીતે. અને જયારે રાણીઓના મહેલમાં હતા તો જેવા બહાર નીકળે તો એ બધા એક થઈ જાય છે. એક કૃષ્ણ બહાર નીકળે છે. બધા 16,108 જે કૃષ્ણ થઈ જાય છે એ એકમાં આવી જાય છે. અને જયારે એ અંદર જાય છે બધા મહેલમાં તો બધા અલગ અલગ 108 16,108 એમના પ્રકાર આવી જાય છે. તો એ ભગવાન છે, એ ભગવાનની એનર્જી છે, એ ભગવાન કરી શકે છે. એ આપણે એવી રીતે ક્વોન્ટિટી આપણી નહીં થઈ જાય. તો જેમ સમુદ્રમાં પાણીનું એક એક બૂંદ થાય છે ને ત્યારે સમુદ્ર બને છે. તો એ એવી રીતે આપણે ખાલી ક્વોલિટી પાણીની બૂંદ અને પાણી એની આપણે જયારે ક્વોલિટી જોશું, જેની કોમ્પોઝિશન હશે એ H2O જ છે, જેનું કેમિકલ કોમ્પોઝિશન છે, એની ક્વોલિટી ચેન્જ નથી થવાની પાણીનું કે સમુદ્રના પાણીનું, પણ એ મિક્સ થઈ જાય છે. તો એવી રીતે આપણી પણ જે સ્પિરિચ્યુઅલ ક્વોલિટી છે, ભગવાનની જે ક્વોલિટી છે એ સેમ હશે, પણ આપણે ક્વોન્ટિટીમાં આપણે ખાલી એક જ શરીર રહેવાના છે અને ભગવાન એક જ આત્મા રહેવાના છે. પણ ભગવાન ઘણા બધા બની શકે છે, એ ભગવાન છે. તો એ આપણે સમજવાનું. જયારે આપણે અહીંયા કહીએ છીએ ને કે ભગવાન જેવું નેચર, તો આ પણ જે લખ્યું છે ભગવાને કે મારા ભાવ સ્વરૂપ પામે છે, તો બધાને એમ લાગે છે કે આપણે પણ ભગવાન બની હશે. આપણે કોઈ દિવસ ભગવાનની પોઝિશનમાં નહીં બની શકે, આપણે કોઈ દિવસ પરમાત્મા નહીં બની શકે. આપણે બ્રહ્મા બની શકશું, આપણે શિવજી બની શકશું, પણ કોઈ દિવસ બ્રહ્મા બની શકશું, પણ કોઈ દિવસ આપણે શ્રી કૃષ્ણ નહીં બની શકે. બ્રહ્માજી પણ એક પોસ્ટ છે, એક ડેઝિગ્નેશન છે. હવે અહીંયા 20મો શ્લોક. પ્રકૃતિ પુરુષમ ચૈવ વિદ્યાનાદિ ઉભાવપી વિકારાંશ્ચ ગુણાશ્ચૈવ વિદ્ધિ પ્રકૃતિ સંભવાન. યસ, અશ્વિની માતાજી તમને કૃષ્ણ. હરે કૃષ્ણ. ભૌતિક પ્રકૃતિ તથા જીવોનો અનાદિ સમજવા અને તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય જાણવા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જે મેં પેલા પણ કીધું કે જે જીવ છે ને જે પ્રકૃતિ છે એ પેલાથી જ હતી, એ કઈ હમણાં જ નથી ક્રિએટ થઈ, એ પેલાથી હતી અને ભગવાનના અંદર હતી અને એ અવ્યક્ત હતી. જસ્ટ અવાજ આવે છે. ઓકે, યા. તો પ્રકૃતિ અને જે જીવ છે બધા 84 લાખ જીવ જે છે એ બધા જે આત્મા છે એ બધું પેલાથી હતું, કોઈ જન્મ નથી લીધું, તો એ ભગવાનમાં જ હતું. અને પછી જેવી આપણી ઈચ્છાઓ હતી, જેવા આપણા પાછલા કર્મ હતા, જે આપણે ગુણ હતા, એ રીતે આપણે અલગ અલગ યોનિઓ મળી છે. પ્રકૃતિના જયારે કોન્ટેક્ટમાં આવે છે આપણે, તો પ્રકૃતિ આપણને એવી બોડી આપે છે જે આપણે ગુણમાં હોય છે, જે આપણી ઈચ્છાઓ અધૂરી રહી ગઈ હતી, કે જે આપણી ઈચ્છાઓ હોય છે, કે જે આપણા પાછલા કર્મના જે હતા એના હિસાબે આપણને આગલી બોડી મળે છે. અને આપણે નિરંતર એમાં ટ્રાન્સફર થતા જાય છે. આપણે બધી બોડીઝમાં આવ્યા છે, કાં તો જીવ પાણીના જીવ બની શકે છે, કે જમીન ઉપર જે જીવો છે એમાં આપણે કીડી મકોડા પણ બની શકે છે, પશુઓ બની શકે છે, પક્ષી બની શકે છે, ઝાડ બની શકે છે, કેટલા ટાઈપના છે. મનુષ્ય પણ 4 લાખ ટાઈપના તો મનુષ્ય છે, ખાલી આ જ જગતમાં મનુષ્યની પણ એટલા બ્રહ્માંડો છે. તો અલગ અલગ યક્ષ છે, રાક્ષસ છે, દાનવ છે, દેવ છે, દેવગણ છે. તો એવી બધી 84 લાખ યોનિઓમાં આપણે ફરતા હોય છે, કે આપણા કર્મના અનુસાર, આપણા ઈચ્છાઓના અનુસાર. તો એ પ્રકૃતિના કારણે આપણને બોડી મળે છે. આપણે બોડી બનાવી નથી શકતા આપણી, એ ભગવાન પ્રકૃતિને ઇન્સ્ટ્રક્શન આપે છે, ઓર્ડર આપે છે. એવી રીતે એ પ્રકૃતિ આપણને જે જીવ છે એને એવી બોડી આપે છે. આપણે કોઈ કંટ્રોલ નથી કરી શકવાના, કે હવે મને જેમ મેં કીધું જર્મનીમાં લોકો કૂતરાની જેમ ભોંકી રહ્યા હતા માણસો, તો એ લોકો કઈ કૂતરા નથી બની જવાના. એ લોકોની ઈચ્છા હશે પણ બની શકે, પણ એ લોકોની ઈચ્છા પૂર્તિ થશે, નેક્સ્ટ જન્મમાં એ લોકો કૂતરા જ બનશે, કારણ કે એ લોકોની ઈચ્છા હતી. એનો મતલબ એ છે. પણ આપણે જે બોડી છે, આપણે એ બોડીના જેવી રીતે આપણે બિહેવ કરી શકશું. આપણે કઈ કૂતરા કે દેવ નહીં બની જાય આ બોડીમાં રહીને, એ આપણા કંટ્રોલમાં નથી. આપણે જે કર્મો છે, જે ઈચ્છાઓ છે, એના પ્રમાણે જ આપણને બોડી મળવાની છે. પણ બધા બોડીઝ ક્યાંથી મળે છે? એ પરમાત્માના કારણ થાય છે. પ્રકૃતિ પણ
આપણને એમને બોડી નહીં આપે, જ્યાં સુધી પરમાત્મા, જ્યાં સુધી ભગવાનને ઇન્સ્ટ્રક્શન નહીં આપે, ઓર્ડર નહીં આપે, ત્યાં સુધી પ્રકૃતિ પણ આપણને એ બોડી નહીં આપી શકે. પણ બધા બોડીના સાથે, બધા આત્માઓના સાથે, બધા જીવ સાથે પરમાત્મા હોય જ છે. જ્યાં સુધી આપણે મુક્ત નહીં થઈ જાય ત્યાં સુધી આપણી સાથે પરમાત્મા હશે. પણ એકવાર આપણે મુક્તિ મળશે તો આપણે સીધા ભગવાનના ધામે જશું, ભગવાન સાથે હશું, ભગવાન જેવી આપણને ગુણો મળી જશે, એમનું મે બી સ્વરૂપ પણ મળી જશે. તો અલગ અલગ ટાઈપના પણ એવી તમે લેવલ 2 કરશો, આગળ વધશો, તો ત્યારે તમને બધા આ બધું જ્ઞાન આગળ વધશે કે કેટલા ટાઈપના આપણને મુક્તિ મળે છે. 5 જાતની પણ મુક્તિ હોય છે. યસ. કાર્યકારણ કર્તૃત્વે હેતુ પ્રકૃતિરુચ્યતે, પુરુષ સુખ દુઃખાના ભોક્તૃત્વે હેતુરુચ્યતે. યસ દીક્ષિતા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોની હેતુ કહેવાય છે અને જીવ પુરુષ આ જગતમાંના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, તો અમે આ લાસ્ટ શ્લોકામાં જ કવર કર્યું કે આપણે પ્રકૃતિ જેમ આપણને બોડી આપે છે એ પ્રમાણે આપણે જીવન જીવવાનું છે, એ પ્રમાણે આપણે જે દુઃખ ભોગવે છે, સુખ ભોગવે છે, કર્મની જે કઠિનાઈ આપણે કહે છે, એ શેના કારણ હોય છે કે આપણા પાછલા જન્મના જે કર્મ હતા, જે આપણી પાછલા જન્મની ઈચ્છા હતી, જે આ જન્મની ઈચ્છા, તો એ પ્રમાણે પ્રકૃતિ આપણને એવી બોડી મળે છે, બોડી દે છે. જેમાં સુવરના બોડીમાં તો સુવર એ બધું એનું જ ગંધ ખાવાનું છે, મૂળમૂત્ર ખાવાનું છે, એ જીવન જીવવાનું છે. અને જે આ નોનવેજ ખાય છે માણસ, એ નેક્સ્ટ જન્મ એનો શું સુવર જેવો જ બનવાનો છે. તો જેવા જેવા આપણે કર્મ કરશું એવી બી આપણને પ્રકૃતિ બોડી આપતી જશે, જે આપણી ઈચ્છા હશે એના પ્રમાણે આપતી જશે પ્રકૃતિ આપણને બોડી. પણ આપણે બધા પહેલેથી હતા, એમ નથી કે આત્મા પહેલે નહોતી પછી આવી. તો આત્માને બધું જીવ ને પ્રકૃતિ બધું મહાવિષ્ણુમાં સમાયેલું હતું. જયારે મિની પ્રલય આવે છે ત્યારે આપણે ગર્ભોદક્ષ વિષ્ણુના અંદર વહે છે, અને જયારે મહાપ્રલય થાય છે ત્યારે આપણે મહાવિષ્ણુના અંદર સમાઈ જાય છે. અને જયારે જેમ આપણે સ્ટોરી જોઈ હતી, માર્કેન્દ્ય ઋષિએ શું જોયું હતું, જયારે કૃષ્ણ ભગવાન જયારે નાન બાળ ગોપાળમાં રૂપમાં એક પત્તા ઉપર આમ તરી રહ્યા છે પાણી, પ્રલયના પાણીમાં, તો એ ખાલી એમનો અંગૂઠો ચાખે છે. કેમ? કારણ કે વિચારે છે કે હવે મારી નવી પ્રકૃતિ ક્યારે ક્રિએટ કરવાની છે, કેવી ક્રિએટ કરવાની. તો ત્યારે પોતે માર્કંડેય ઋષિ જોઈ છે કે એ પણ પોતે ભગવાનના પેટના અંદર સમાઈ જાય છે, અને બધા સુરક્ષિત હોય છે ભગવાનના પેટના અંદર. એટલે આપણે પહેલેથી હતા, આપણો કોઈ જન્મ નથી થતો, આપણે ખાલી પ્રકૃતિના હિસાબે આપણને એક આ ક્ષેત્ર મળે છે, એક શરીર મળે છે. પુરુષ પ્રકૃતિસ્થો હિ ભુંક્તે પ્રકૃતિજાન ગુણાન કારણમ ગુણ સંગોસ્ય સદ્દ સદયોનિ જન્મશુ. યસ અલકા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આ પ્રમાણે જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. આ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંગને કારણે થાય છે. એ રીતે તે વિભિન્ન યોનિઓમાં ઇષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે જેમ જોઈએ છે કે હવે જે પશુ પક્ષીની યોનિઓ, એ લોકોને કર્મ નથી લાગતા. તો હવે પેલા મત્સ્ય અવતાર હશે સૌથી પહેલા, તો એ પાણીનો જીવ હશે, તો એ જેવું એનું ભોગવે છે પછી આગળ વધતું જ જાય છે. પણ જો આપણે અગર એ માછલીને કાપીને ખાધું તો આપણે તો આપણા કર્મ બાંધ્યા, આપણે પછી માછલીના જ ઓલામાં આવી જશું. એવી રીતે તો આપણે માછલીને ખાશું તો આપણે પણ પછી એવી જ યોનિમાં આવશે કે માછલી પણ આપણને ખાઈ શકશે બીજા જન્મમાં. તો આપણે કર્મના ચક્કરમાં છે, પણ પશુ પક્ષી કર્મના ચક્કરમાં નથી થતા. તો જયારે એ લોકોની આ બધી ટ્રાન્સફોર્મેશન થાય છે અને પછી જયારે મનુષ્યની યોનિ આવશે તો ત્યારે એ કર્મ ચક્કરમાં બંધાય છે, અને પછી જેવા એ કર્મ કરે છે તો તે પાછું આ યોનિઓમાં કરે છે. તો આપણે જે આ બધી યોનિઓમાંથી નીકળીને આપણે આ મનુષ્ય યોનિ કેમ મળી છે, આપણને એક ચેતના મળી છે કે ભગવાન સાથે આપણો સંબંધ શું છે, એ આપણે હવે જાણવાનું છે, એની શોધ કરવાની છે, ભગવાન સાથે આપણે જોડાવાનું છે. તો એ આ બધું ક્યારે થશે, જયારે આપણે કૃષ્ણ ભાવનામૃતમાં આવશું ત્યારે આપણે થશે, જયારે આપણે બધું ભગવદ ગીતા ભાગવતમ શ્રવણ કરશું, જયારે આપણે સાંભળશું, ભક્તિ કરશું, નામ જાપ કરશું, જયારે આપણા બધા પાપ કર્મ જેટલા બધા જન્મના આપણે જે ભેગા કર્યા છે એ બધા જયારે કટ થશે, જયારે ગુરુના આશ્રય આવશું, ત્યારે સાચું જ્ઞાન આપણે આ બધા ગુરુના મુખથી આપણે સાંભળશું, ને આપણે જયારે શુદ્ધ થશે, ક્લેન્ઝિંગ થશે, અનર્થા બધી નીકળશે, ભક્તિ ભાવમાં આવશે, ત્યારે આપણે કૃષ્ણ ભાવના અમૃતમાં આવશે. ને જયારે બધા જીવ જંતુને આપણે જયારે સમાન રીતે આપણે ટ્રીટ કરશું તો આપણે કૃષ્ણ ભાવના અમૃતમાં થશું. ને કૃષ્ણ ભાવના અમૃતમાં નહીં આવે ત્યાં સુધી આપણે આ બધા 84 લાખ યોનિમાં ફરતા રહેશું. એવું નથી, કોઈ તો સંપ્રદાય, એટલે કોઈ તો એવા ધર્મ છે જે કહે છે એકવાર મનુષ્ય યોનિ મળી તો બસ એ આપણું લાસ્ટ છે જીવન, એના પછી આપણને મોક્ષ છે.
તો પ્રભુપાદ એ પણ ખારિજ કરે છે. શાસ્ત્રોમાં એ લખ્યું જ નથી. શાસ્ત્રમાં લખ્યું છે જે તમે કર્મ કરશો આ મનુષ્ય યોનિમાં પણ અગર તમે કોઈકને મારીને નોનવેજ ખાધું છે તો તમારે પણ એના પ્લેટમાં આવવું પડશે નોનવેજ બનીને. એટલે એનો મતલબ આપણે પણ એવો જીવ લેવાના છે. આપણે કર્મના બંધનમાં બંધાણા જ છે. તો આપણે મુક્ત નથી થવાના. મનુષ્ય યોનિમાં ક્યારે આપણે મુક્ત થશું? જ્યારે આપણે બધું ભગવાનના માટે કાર્ય કરી નાખે છે. બધું ભગવાનના ભાવનામૃતમાં આપણે બધું કાર્ય કરે છે. ભગવાનના પ્રસન્નતા માટે કરે છે. જ્યારે આપણે બધી ભૌતિક ઈચ્છાઓથી આપણે પૂર્ણ રીતે એકદમ ઓલા થઈ છે, ડિટેચ થઈ જાય છે. બધા પાપ કર્મોથી જ્યારે આપણે છૂટી જાય છે તો ત્યારે જ્યારે આપણે એકદમ આધ્યાત્મિક પ્લેટફોર્મમાં આવી જાય છે તો ત્યારે આપણે આ જન્મ કર્મના બધા ચક્કરથી આપણે આગળ વધી શકશું અને નીકળી શકશું. તો એટલે આપણે હવે આપણો ગોલ છે કે આપણે આ બધા 84 લાખ યોનિઓ છે જે જન્મ મૃત્યુના ચક્કર છે, કર્મના ચક્કર છે, એનાથી આપણે કેવી રીતે નીકળી શકીએ? આ 3 ગુણોથી આપણે કેવી રીતે પરે થઈ શકે? જે સત્વ, રજસ, તમો, એ ગુણોમાંથી આપણે કેવી રીતે બહાર નીકળવાનું છે ને આપણે કેવી રીતે ચેન્જ લેવાનો છે? તો આ બધું આપણે જયારે પરંપરાના માંથી આપણે જયારે જ્ઞાન લઈશે તો આપણામાં ચેન્જીસ આવે છે, ટ્રાન્સફોર્મેશન આવે છે. ને આપણે જયારે જેમ અર્જુને સાંભળ્યું હતું કૃષ્ણને, એવી રીતે આપણે જયારે શરણાગત થઈને આપણે બધું આ જ્ઞાન સાંભળે છે તો સાંભળવાથી અને પછી જેમાંથી આપણને ટ્રાન્સફોર્મેશન થાય છે તો આપણે આગળ વધી શકીએ છીએ અને મોહ માયાનામાંથી છુટકારો મળી શકે છે. તો હવે પરમાત્મા કહે છે ક્યાં રહે છે અને તે કઈ 2 વસ્તુઓ કરે છે? તો આનો આન્સર આપણે જોયો તો એ હજી એકવાર પૂછશો, ક્યાં રહે છે પરમાત્મા અને કઈ 2 વસ્તુ કરે છે? ચલો અનમ્યુટ કરીને કહેજો તો ચેટ બોક્સમાં લખો કે પરમાત્મા ક્યાં રહે છે? હૃદયમાં માતાજી, હરે કૃષ્ણ. હૃદયમાં હૃદયમાં. હરી બોલ. અને એમની શું છે 2 વસ્તુ શું કરે છે પરમાત્મા આપણા હૃદયમાં બેસીને? જે ઓલા બી પક્ષી આપણે જોયા હતા તો પરમાત્મા શું કરી રહ્યા હતા? જોવે છે અને હનુમંતા હરી બોલ. થેન્ક યુ પ્રભુજી. યસ. તો એ આપણા સાક્ષી જે બધી ચીજો જે આપણે કાર્ય કરે છે એના સાક્ષી છે ને, આપણે અનુમતિ પણ અહીં આપે છે, અનુમંતા પણ આપે છે. તો આગળના શ્લોકમાં જોઈએ 23 ઉપાદ્રષ્ટાનુમંતા ચ ભર્તા ભોક્તા મહેશ્વર પરમાત્મેતિ ચાપ્યુક્તો દેહેસ્મિન પુરુષ પરઃ. યસ ભાવના માતાજી તમને બોલવો છે અનુવાદ? હા જ. હરે કૃષ્ણ. છતાં આ દેહમાં એક અન્ય દિવ્ય ભોક્તા છે કે જે ઈશ્વર છે, સર્વોપરી સ્વામી છે અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે અને તેમને પરમાત્મા કહેવામાં આવે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા ભગવાન શું કહે છે કે હવે આ જે શરીર છે એને જાણવાનો હજી એક વ્યક્તિ છે. તો એ કોણ છે? એ સર્વોપરી સ્વામી છે અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર છે. તો તેમને આપણે કોણ કહે છે? એ પરમાત્મા કહેવામાં આવે છે. તો આપણે કીધું ક્ષેત્રજ્ઞ, 2 ટાઈપના ક્ષેત્રજ્ઞ છે આ ક્ષેત્રમાં. એક તો આપણે આત્મા જે આપણા ક્ષેત્રને જાણે છે અને એક પરમાત્મા જે બધું જ જાણે છે. અને એ સ્વામી છે, એ આપણને અનુમતિ પણ આપે છે ને આપણા સાક્ષી પણ છે. આ જ જીવનના સાક્ષી નહીં, આપણે કેટલાય બધા જીવન આપણે વિતાવી નાખ્યા છે, કયા યોનિમાં છે એના પણ સાક્ષી છે. અને શું આપણે કરવાના છે એની અનુમતિ પણ એ ભગવાન આપવાના છે. પછી 31 ये एवं वेत्ति पुरुषं प्रकृतिं च गुणैः सह सर्वथा वर्तमानोऽपि न स भूयोऽभिजायते. યસ વિક્રમ પ્રભુજી અનુવાદ દેવું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. જે મનુષ્ય પ્રકૃતિ જીવ તથા પ્રકૃતિના ગુણોથી અંતરક્રિયા સંબંધી આ તત્વ જ્ઞાનને સમજી લે છે તે નિશ્ચિત મુકામ પામે છે. તેની વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય, તે અહીં તેના પુનર્જન્મ થશે નહીં. હરે કૃષ્ણ. બધાને અવાજ આવ્યો ને? મને કપાણો જરાક અવાજ. અવાજ આવ્યો આમાંથી? હરે કૃષ્ણ. અવાજ હરે આવે છે કૃષ્ણ. મારો? મને કટ થયો જરાક પ્રભુજી. આઈ ડોન્ટ નો બધાને સંભળાનો? હેલો. હરે કૃષ્ણ. ફરીથી કહી દેજો એકવાર જોરથી અનુવાદ. જે મનુષ્ય પ્રકૃતિ જીવ તથા પ્રકૃતિના ગુણોથી અંતરક્રિયા સંબંધિત આ તત્વ જ્ઞાનને સમજી લે છે તે નિશ્ચિત મુકામ પામે છે. તેથી વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય, અહીં તેનો પુનર્જન્મ થશે નહીં. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી. સોરી. યા તો અહીંયા ભગવાન શું કહે છે કે જે આ જ્ઞાન જાણે છે કે પ્રકૃતિ શું છે, એના ગુણોના અંતક્રિયા શું છે અને એના સંબંધિત ત્યાં જે આપણે
જે જીવ તત્વ છે એ શું કરી રહ્યા છે, જે આ 3 ગુણોમાં આવીને પ્રકૃતિને કેવી રીતે આપણે એન્જોય કરી રહ્યા છે, અને આ 3 ગુણો શું છે, આ બધું જયારે આપણને જ્ઞાન થાય છે તો આપણને મુક્તિ મળે છે. અને આપણે કોઈ પણ હોય, આપણે દરિદ્ર હોય કે બ્રાહ્મણ હો, કે તમે વૈશ્ય હો કે શૂદ્ર હો, કે કોઈ પણ ગરીબ હો કે એકદમ પૈસાવાળા સમૃદ્ધ પણ હો, તમે કેવી પણ સ્થિતિમાં હો, પણ અગર તમને આ સાચું જ્ઞાન લેવું છે, તમે જ્ઞાન તત્વની શોધમાં નીકળ્યા છો અને આધ્યાત્મિકનું જ્ઞાન લઈ રહ્યા છો, તો તમે આ ભૌતિક ચક્કરમાંથી તમે મુક્ત થઈ શકો છો. એવું જરૂરી નથી કે જે જ્ઞાની છે એ લોકો જ ભગવદ્ ગીતા અને ભાગવતમ જ સાંભળી શકે છે, કે ના, જે ગરીબ હોય છે, જેની પાસે પૈસા નથી, એ પણ આનું જ્ઞાન લઈ શકે છે. જે ચંડાળ હોય છે એ પણ આ જ્ઞાન લઈ શકે છે. જે વૈશ્ય હોય કે શૂદ્ર હોય કે ક્ષત્રિય હોય કે બ્રાહ્મણ હોય, બધા જ્ઞાન લઈને આગળ વધી શકે છે, આધ્યાત્મિક લેવલમાં આવી શકે છે અને મુક્તિના હકદાર હોય છે. તો અહીંયા ભગવાન એટલે એના માટે કહે છે કે તમે કોઈ પણ પરિસ્થિતિમાં હો, પણ તમે આ જન્મ મૃત્યુના ચક્રમાંથી તમે બહાર નીકળી શકો છો. કોઈ પણ રિગાર્ડલેસ તમારું કોઈ પણ પોઝિશન, કોઈ પણ તમે જેવી પણ પરિસ્થિતિમાં હો. તો હવે સોરી, ઓકે, આનો અનુવાદ લેવો પડશે. ધ્યાનેનાત્મનિ પશ્યન્તિ કેચિદાત્માનમાત્મના અન્ય સાંખ્યેન યોગેન કર્મ યોગેન ચાપરે. છે કોઈની પાસે બુક? હરે કૃષ્ણ. અલકા માતાજી, તમારી પાસે છે ભગવદ ગીતા? હા માતાજી છે. 13.25 નો અનુવાદ લઈ લેજો પ્લીઝ. લઈ લો માતાજી. હું હા, તમારી પાસે છે? ઓકે, નો પ્રોબ્લેમ. હા. 13.25. કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર જુએ છે, અન્ય કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા, અને વળી બીજા નિષ્કામ કર્મ દ્વારા જુએ છે. હરે કૃષ્ણ. ઓકે, મને અડધું સંભળાવો ને બધાને? ઓકે, મારો કદાચ નેટવર્ક ઇશ્યુ છે. ઓકે, તો અહીંયા ભગવાન કહે છે કે પરમાત્માને ઘણા લોકો ધ્યાન કરીને પણ જોઈએ છે, કોઈ જ્ઞાન તરીકે પણ જોઈએ છે, અને કોઈ કર્મ કરે છે પણ ફળની ઈચ્છા જે નથી રાખતી. જો ગઈકાલના ચેપ્ટરમાં આપણે જોયું હતું કે 5 સ્ટેજ ભગવાને કીધા, તું મારી અનન્ય ભક્તિ કર, અન્ય ભક્તિ ના કરી શકતો, તું મારી સાધના ભક્તિ કર, સાધના ભક્તિ ના કરી શકતો તું નિષ્કામ કર્મ કર, નિષ્કામ કર્મ ના કરી શકતો તું સકામ કર્મ કરી લે, સકામ કર્મ પણ ના કરી શકતો તું પછી ધ્યાન કર, ધ્યાનથી વધારે શ્રેષ્ઠ છે જ્ઞાન, ને જ્ઞાનથી શ્રેષ્ઠ છે વધારે કે તું કર્મ કર પણ ફળની ઈચ્છા ના રાખ. એટલે સકામ કર્મ કર પણ ફળની ઈચ્છા ના રાખ, એવા કર્મ કર. તો અહીંયા ભગવાન કહે છે કે મારી અનુભૂતિ આ 3 પ્રકારના લોકો કરી શકે છે. તો આપણે જોયું હતું કે ધ્યાનથી પણ ભગવાનની પર અનુભૂતિ થાય છે, પણ એ ઘણા જન્મો લાગે છે ભગવાનની અનુભૂતિ થવા માટે. એને આપણી પાસે એવો ટાઈમ નથી કે આપણે એકાંતમાં જઈને આવી રીતે મેડિટેશન, ધ્યાન યોગ કરી શકે. અષ્ટાંગ યોગ જે આપણે જોયો હતો, અષ્ટાંગ યોગના ચેપ્ટર, ધ્યાન યોગના ચેપ્ટરમાં, તો અષ્ટાંગ યોગથી આપણે નથી કરી શકતા. પછી જ્ઞાન પણ આપણે જયારે મેળવીએ છીએ, જ્યાં સુધી ભક્તિ નહીં થાય, જયારે શરણાગત નહીં આવે, ત્યાં સુધી આપણને પરમાત્માના દર્શન નથી થતા. તો આ બધા પણ સ્ટેજીસ છે જેનાથી આપણને ભગવાનની અનુભૂતિ થઈ શકે છે. તો હવે અહીંયા 26મો શ્લોક. અન્યત્વેવમ અજાનંતઃ શ્રુત્વાન્યેભ્ય ઉપાસતે તેપી ચૈતરન્ત્યેવ મૃત્યુમ શ્રુતિ પરાયણાઃ. યસ દીક્ષિતા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વળી એવા લોકો છે કે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી, પણ અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરી તેમની ઉપાસના કરવા લાગે છે. આ લોકો પણ અધિકારી પુરુષો પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાને કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા તો સરસ આ કોનો ફોટો છે? આ છે કપિલા મુનિ એમના માતા શ્રી દેવાહુતિને ભગવાનનું જ્ઞાન આપી હતી. તો અહીંયા ભગવાન એટલે કહે છે કે જે લોકોને શાસ્ત્રનું જ્ઞાન પણ ના હોય, આધ્યાત્મિકનું પણ જ્ઞાન ના હોય, તો પણ એવા લોકો સાંભળીને પણ ભગવાનની અનુભૂતિ કરી શકે છે, ભગવાન પાસે જઈ શકે છે. પણ એવા લોકો પાસે જે અધિકારી હોય, જેને આ જ્ઞાન હોય છે, એવા પુરુષો પાસેથી જયારે જ્ઞાન શ્રવણ કરે છે, જયારે જ્ઞાન લે છે, તો ત્યારે પણ આપણે આ જન્મ મૃત્યુના ચક્કરમાંથી આપણે બહાર નીકળી શકીએ છીએ, જન્મ મૃત્યુના માર્ગ પાર કરી શકે છે. આપણે પણ જયારે આ ભગવદ્ ગીતાનું આ જે લેવલ 1 કોર્સ છે એ ક્યાંથી આવે છે? આ પરંપરામાંથી આવે છે.
ચૈતન્ય મહાપ્રભુની જે ગૌડીય વૈષ્ણવ પરંપરા હતી, તો એ એકચ્યુઅલ પરંપરા હતી આપણે જોઈએ બ્રહ્મ ગૌડીય માધવ પરંપરા. તો બ્રહ્માજીએ નારદ મુનિજી વ્યાસદેવથી આવી હતી માધવેન્દ્રપુરી, અને માધવેન્દ્રપુરીથી માધવાચાર્યથી આપણે આવી હતી માધવેન્દ્રપુરી, અને માધવેન્દ્રપુરીથી આવી હતી ઈશ્વરપુરીથી 22nd નંબરમાં હતા ચૈતન્ય મહાપ્રભુ. ને ચૈતન્ય મહાપ્રભુથી પાછું આવી હતી બધા આપણા ષટ ગોસ્વામી, એમાંથી પછી શ્રીલા ભક્તિ વિનોદા ઠાકોરથી આગળ આવીને પછી સિદ્ધાંત સરસ્વતી મહારાજ. અને ભક્તિ શ્રીલા સિદ્ધાંત સરસ્વતી મહારાજ કોણ છે? એ આપણા શ્રીલા પ્રભુપાદ જે છે એસી ભક્તિ વિનોદ સ્વામી એમના ગુરુ છે. તો એમનાથી પછી આવ્યું છે હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી, જે શ્રીલા પ્રભુપાદના ડાયરેક્ટ શિષ્ય છે. નહીં, હિઝ હોલીનેસ જય પતાકા સ્વામીથી આવ્યું છે નામ નિષ્ઠદાસ પ્રભુ, જે આપણા આ ટેમ્પલના પ્રેસિડેન્ટ છે. અને નામ નિષ્ઠદાસ પ્રભુથી આવ્યું છે ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ, અને ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ જે છે એમને પણ હિઝ હોલીનેસ જય પતાકા સ્વામીના ચરણે દીક્ષા લીધી છે. અને એ આપણા જે ગુજરાતીના જે છે એ હેડ છે. ને એમનાથી પછી અમે આગળ આવીને આ જ્ઞાન લે છે. અને આપણે તો આ બધું જ્ઞાન જયારે આપણે ઓથોરાઇઝડ થી આપણે સાંભળીએ છીએ ને લઈએ છીએ, તો ત્યારે આપણે જયારે ટ્રાન્સફોર્મેશન થાય છે, ને પછી આપણે એમના અંડર જઈને વધારે આગળ વધે છે, ગુરુ માને છે, ગુરુના આશ્રય જાય છે, દીક્ષા લે છે, ને પછી આગળ આપણી ભક્તિ વધારે છે. તો એ ત્યારે આપણે આ જન્મ મૃત્યુના ચક્કરથી આપણે બહાર નીકળી શકશું. તો એટલે હું તમને કહું છું, જયારે તમે આ ભગવદ ગીતાનો લેવલ 1 કોર્સ કરો છો, તો તમે પછી આ લેવલ 1 કોર્સ કરીને ક્વિઝ આપીને આગળ વધો, લેવલ 2 માં જાઓ. લેવલ 2 માં તમને જે હાઈ મેન્ટોર્સ મળશે, એક્સપર્ટ મેન્ટોર્સ મળશે. એનાથી પછી આપણને આગળ જ્યારે તમે ભાગવતમ સાંભળો છો, ધર્મેશ પ્રભુના ભાગવતમ ક્લાસીસ તમે જોઈન કરી શકો છો. એમને જ્યારે તમે અટેન્ડ કરો છો, તો ત્યારે એ એકચ્યુઅલી ઓથોરાઇઝડ તમને ઇન્ફોર્મેશન આવે છે. આ લેવલ 1 કોર્સ જે છે એ તમને હું બેઝિક ઓવરવ્યૂ આપી રહી છું. અને હું પણ હજી એજ્યુકેશન લઈ રહ્યું છું એ એક્સપર્ટ મેન્ટોરના અંડર. મારા પણ જે ગુરુ છે એ શિક્ષા ગુરુ છે એ છે ઐશ્વર્યા માતાજી. એમને હમણાં બ્રાહ્મણ દીક્ષા લીધી છે જસ્ટ જ્યારે હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી આવ્યા હતા ઇસ્કોન બેંગ્લોરમાંથી. તો એમના અંડર એમને બ્રાહ્મણ દીક્ષા લીધી છે. તો એમના અંડર અમે ભક્તિશાસ્ત્રીનો કોર્સ કરીએ. તો આવી રીતે જયારે આપણે ઓથોરાઇઝ સોર્સિસથી આપણે જયારે સાંભળીએ છીએ, તો ઘણો અલગ ટ્રાન્સફોર્મેશન આવે છે. તો તમે પણ લેવલ 1 કોર્સ પૂરો કરીને જ્યારે આગળ વધો આધ્યાત્મિકમાં, તમારા લાઈફમાં, લેવલ 2 કોર્સ કરો, ભાગવતમ સાંભળો, ધર્મેશ્વર પ્રભુના મુખથી તમે સાંભળો, તો તમને આખું અલગ જ રિયલાઇઝેશન મળે છે. ને આપણી આગળ વધે છે, આપણી પણ સુકૃતિ થાય છે, આપણે પણ શુદ્ધ થતા જાય છે. જયારે આપણે શુદ્ધ ભક્તોથી આપણે જયારે સાંભળીએ છીએ, ઓથોરાઇઝ સોર્સિસથી આપણે જયારે સાંભળીએ છીએ, પરંપરામાં આપણે જયારે જ્ઞાન લઈએ છીએ. પછી અહીંયા 13.27 યાવત સંજાયતે કિંચિત સત્વમ સ્થાવર જંગમમ ક્ષેત્ર સંયોગા તદ્વિધિ ભરતર્ષભ. યસ અલકા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હે ભરત પંચીઓમાં શ્રેષ્ઠ, એમ જાણી લે કે ચલ તથા અચલ જે કાંઈ તને અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે, તે બધું કાર્યક્ષેત્ર તથા તેના ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે કે જે પણ ચલ અચલ જે પણ છે એ બધું આ કાર્યક્ષેત્રનું કોમ્બિનેશન છે. કાર્યક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનું કોમ્બિનેશન છે. અને એ બધું જે છે એ ભગવાનનું જ છે. તો ક્ષેત્રજ્ઞ કોણ છે? તો એ પરમાત્મા ભગવાન છે. અને જે કાર્યક્ષેત્ર શું છે એ આ ભૌતિક જગત છે. તો આ બધું કોમ્બિનેશન શું છે? તો એ ભગવાનનું જ છે. સમમ સર્વેષુ ભૂતેષુ તિષ્ઠ તમ પરમેશ્વરમ વિનશ્યત્સ્વ અવિનશ્યંતમ ય પશ્યતિ સ પશ્યતિ. યસ કલ્પના માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે જ રહેલા જાણે છે, અને એ એમ સમજે છે કે આ નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારે નષ્ટ થાય છે, તે જ વાસ્તવમાં સત્યને જુએ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે કોણ વાસ્તવિક સત્ય જોઈ શકે છે? જેને ખબર છે કે આપણી જે શરીરમાં જે આત્મા છે અને જે પરમાત્મા છે એ નશ્વર નથી, એ હંમેશા સનાતન જ છે, એ હંમેશા રહેવાની છે. તો એ કોઈ દિવસ એનું નષ્ટ થવાનું નથી. તો એ એકચ્યુઅલી વાસ્તવિક સત્ય જોઈ શકે છે. તો એવા કોણ લોકો છે જે વાસ્તવિક સત્ય જોઈ શકે છે? એ આપણે આગળ જોઈએ. સમમ પશ્યમ હિ સર્વત્ર સમવેષ્ટમ ઈશ્વરમ ન હિન સત્યાત્માનમ તતો યાતિ પરામ ગતિમ. યસ ભાવના માતાજી.
હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર તથા જીવ માત્રમાં સમાન રૂપે હાજર રહેલા જુએ છે તે પોતાના મનથી પોતાને અધઃપતિત કરતો નથી. એ રીતે તે દિવ્ય ગતિ પ્રાપ્ત કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો કયો મનુષ્ય જોઈ શકે છે? તો એ મનુષ્ય જે બધામાં પરમાત્માને જોઈ શકે છે. જેમ આપણે એક પેલા પણ શ્લોક જોયો હતો, સમાદર્શિન પંડિત સમાદર્શિન પંડિત, એવું પંડિત હોય છે જે બધાને એક સમાન દ્રશ્યથી જોઈ છે. કેમ? કારણ કે એને ખબર છે કે બધાના અંદર પરમાત્મા વસે છે. જેમ આપણે જોઈએ છે કૂતરો છે, એના અંદર પણ પરમાત્મા છે. ચંડાળ છે જે કૂતરો ખાય છે, ચંડાળ એટલે જે કૂતરાનું નહીં ખાય, એના અંદર પરમાત્મા છે. હાથી છે, એના અંદર પરમાત્મા છે. હાથીને ચલાવે છે મરુત, એને પણ પરમાત્મા અંદર પરમાત્મા છે. જે બ્રાહ્મણ છે એના અંદર પરમાત્મા છે. ગાય છે એના અંદર પરમાત્મા છે. જે ગવાલા છે એના અંદર પરમાત્મા છે. તો જે બધાને એ રીતે સમાન દ્રષ્ટિથી જોઈ શકે બધાના અંદર પરમાત્મા છે. તો એ પોતાનો આત્માનું પતન નથી કરતો, મનથી પતન નથી કરતો પોતાનું. તો એ ત્યારે એવી ગતિ દિવ્ય ગતિ પ્રાપ્ત કરે છે. એ એવા સ્ટેજ ઉપર પહોંચી જાય છે. પ્રવૃત્તૈવ ચ કર્માણિ ક્રિયમાણાનિ સર્વશઃ ય પશ્યતિ તથાત્માનમ અકર્તારમ સપશ્યતિ. યસ અશ્વિની માતાજી. હરે કૃષ્ણ. અનમ્યુટ કરશો. હરે કૃષ્ણ. જે મનુષ્ય એમ જોઈ શકે છે કે સર્વ પ્રકૃતિઓ દેહ દ્વારા કરવામાં આવે છે અને દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિ દ્વારા થયું છે, તેમજ એમ પણ જુએ છે કે આત્મા કશું કરતો નથી, તે જ ખરેખર સત્ય જુએ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જે મનુષ્યને ખબર છે કે આપણને આ બોડી કેમ મળી છે, તો પ્રકૃતિના કારણે મળી છે. કેમ મળી છે? કારણ કે આપણી ઈચ્છાઓ હતી, જે આપણા પાસ્ટના કર્મ હતા, પાછા જન્મના કર્મ હતા, જે આપણા આવા ગુણ હતા, સત્વ રજો તમો, એ ગુણના હિસાબે આપણને આ પ્રકૃતિ બોડી આપે છે. પણ આપણી આત્મા તો હંમેશા સચ્ચિદાનંદ હોય છે. પણ આપણી આત્મા ફસાઈ ગઈ છે આપણા ઈચ્છાઓના કારણે. તો એ જયારે આપણને જ્ઞાન જ્ઞાત હોય છે કે આપણે કંઈક આપણે કોઈ કરતા નથી, કરવાવાળું કોણ છે? તો આ ત્રણ જે ગુણ છે એ આપણાથી આ બધું કાર્ય કરાવી રહ્યું છે. જે આપણને એનર્જી મળશે કાંઈ પણ ક્રિયા કરવા માટે, એ પણ આપણને પરમાત્મા આપી રહ્યા છે. એમનું ઇન્ડિપેન્ડન્સ આપણને આપી રહ્યા છે. તો આપણે જે પણ કાર્ય કરે છે એ આપણે કરતા નથી. આ ત્રણ ગુણો જે છે પ્રકૃતિનું, એ કરી રહી છે. તો જયારે એ આપણને જ્ઞાત હોય છે તો એ આપણે એકચ્યુઅલી સત્ય જોઈ શકે છે. તો એ ખરેખર સત્ય જોઈ શકે છે. જેને ખબર છે કે જે બોડી છે એ તો ખાલી એક મશીન છે. એ મશીન ક્યાંથી મળી છે? એ ભગવાને પ્રકૃતિને કીધું કે આવી બોડી બનાવો, તો એવી બોડી આપણને મળી છે, પ્રકૃતિ આપી છે. પણ એ પરમાત્માના ડિરેક્શનથી, પરમાત્માએ ડિઝાઇન કરી છે કે આવી બોડી હોવી જોઈએ, આવામાં આવી રીતે જીવ કરના. તો એવી રીતે પ્રકૃતિ આપણને એવી બોડી બનાવીને આપે છે. અને બોડી આપણે કોણ ચલાવી રહ્યું છે? તો પરમાત્મા અંદર બેસીને આપણને ગાઈડન્સ આપી રહ્યું છે. સોરી, હરે કૃષ્ણ. એક સેકન્ડ. તો એ ગાઈડન્સ આપે છે, એ ખાલી ડિઝાઇન કરી રહ્યા છે. અને આપણે ખાલી આપણી ઈચ્છા પૂર્તિ કરવા માટે આ મશીન ચલાવી રહ્યા છે. આપણે આ બોડીમાં બેસીને ચલાવી રહ્યા છે. આપણે ખાલી ડ્રાઈવર છે, પણ એકચ્યુઅલી જે આપણને બધું ડ્રાઈવરનું જે પેટ્રોલ ને બધું ભગવાન આપી રહ્યું છે. હા, તો એટલે આપણે બધી જે કઠિન પરિસ્થિતિઓ છે ભોગવે છે, જે આનંદ છે એ બધું ભોગવી રહ્યો છે. કેમ? કારણ કે આપણી જે મનની હતી, જે ઈચ્છાઓ હતી, એના લીધે આપણે બધું ભોગવી રહ્યા છે. આત્મા તો એકચ્યુઅલી આપણા મશીનમાં ટ્રેપ છે, આ બોડીમાં ટ્રેપ છે. એને તો નીકળવું છે આ બોડીમાંથી. પણ આપણે જે ઈચ્છા પૂર્તિમાં લાગી રહ્યા છે, ત્યારના પ્રકૃતિને એન્જોય કરવામાં, એના લીધે આપણને આ બોડી મળી છે. પણ જયારે આપણને આ જ્ઞાન મળે છે, આધ્યાત્મિક જ્ઞાન મળે છે, જ્યારે ભગવદ્ ગીતા ભાગવતમ વાંચે છે, ત્યારે આપણને ખ્યાલ આવે છે કે ભગવાન છે, એ છે, આપણે એમાંથી આવેલા છે. આપણને તો ખાલી ફસાયેલા છે, ભૌતિક જગતમાં ફસાયેલા છે. આપણે તો નીકળવાનું છે. તો ત્યારે જયારે આપણે જ્ઞાન લે છે, બધા પરંપરામાંથી જ્ઞાન લે છે અને આપણે આગળ વધીએ છીએ, આપણે ભક્તિ કરે છે, તો આપણે આ બધા જે 84 લાખ યોનિઓમાંથી આપણે જે છૂટવું છે, જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાંથી છૂટવું છે, 3 ગુણથી આપણે પરે થવાનું છે. ત્યારે આપણે જ્ઞાન લઈએ છીએ, ટ્રાન્સફોર્મ થાય છે, તો આપણે ભગવાનને મળી શકીએ છીએ, આપણે સત્ય જોઈ શકીએ છીએ. અનુવાદ. એક સેકન્ડ, સો 33મો શ્લોક. યથા સર્વગતમ સૌક્ષ્મ્યાદ આકાશમ નોપલિપ્યતે સર્વત્રાવસ્થિતો દેહે તથાત્મા નોપલિપ્યતે. યસ, દીક્ષિતા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આકાશ જો કે સર્વવ્યાપી છે, છતાં પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે તે કોઈ પણ વસ્તુથી લિપ્ત થતો નથી. તેવી જ રીતે
બાહ્ય દ્રષ્ટિમાં સ્થિત આત્મા શરીરમાં અવ્યવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે અહીંયા question કર્યો હતો કે આપણે કેવી રીતે કહી શકીએ કે આપણે કઈ કરી આપણે નથી કોઈ કરતા. તો અહીંયા આન્સર એ છે કે જેમ આકાશ તો હોય છે પણ જયારે પ્રકૃતિમાં મિક્સ નથી થતો. જો કે આકાશ બધાને આકાશ દેખાય છે પણ એ કઈ પ્રકૃતિ સાથે મિક્સ નથી થતું. જયારે કઈ એકદમ જોરનો વરસાદ થાય છે કે કઈ વાવાઝોડું નીચે આવે છે કે કઈ પણ થાય છે નીચે, તો એ આકાશ કઈ મેલું નથી થવાનું. આકાશ ત્યાં જે છે ત્યાં રહેવાનું છે. એવી રીતે આત્મા જે છે એ હંમેશા રહેવાની જ છે. એ કઈ બોડીના લીધે મિક્સ નથી થઈ જવાની. બોડી તો બળીને રાખ થઈ જશે પણ આત્મા તો એવી રીતે જ રહેવાની છે. આત્માને આપણે જોયું ન છિંદનથી કે આત્માને કોઈ આપણે ના પાણીથી ભીંજવી શકવાના, ને કોઈ શસ્ત્રથી આપણે મારી શકવાના, કે ના અગ્નિથી બાળી શકવાના, ના પવનથી સુખડી શકવાના. તો આત્મા તો એ રીતે સૂક્ષ્મ છે, એ રીતે જ રહેવાની છે. એ બોડીના જે પણ કાર્યો કરે છે, જે પણ બોડીને થાય છે, એ આત્માને કઈ હવે બોડીના કઈ કેન્સર પણ થાય કે કઈ પણ બીમારી પણ થઈ જાય પણ આત્માને કઈ હાનિ નથી પહોંચવાની. આત્મા એ રીતે સૂક્ષ્મ રહેવાની છે. આત્માનો કોઈ નાશ કરી શકવાનો નથી. એનો મતલબ એ છે. તો અને એ કોઈ સાયન્ટિસ્ટ નહીં દેખાડી શકે કે આત્મા બોડીના અંદર કેવી રીતે પ્રવેશી છે. કોઈ એ પ્રૂફ જ નહીં કરી શકે. જ્યારે કે આપણને આત્માની સાઈઝ એ ખબર છે, શાસ્ત્રમાં આપ્યું પણ છે કે આત્માની સાઈઝ શું છે. એક વાળનો જે ભાગ છે, છેલ્લો જે ટીપ હોય છે, જે વાળનો નાનો ભાગ હોય છે ટીપનો, એનું 1/10,000 ભાગ છે. 1/10,000 ભાગ એ સાઈઝનું વાળની ટીપનો જે સાઈઝ છે એ આત્માની સાઈઝ છે. તો એ આવું કોઈ સાયન્ટિસ્ટ પ્રૂવ નહીં કરી શકે. એ આપણા શાસ્ત્રમાં જ આપેલું છે કે કેવી રીતે આત્મા બોડીના અંદર જાય છે, કે આત્મા બહાર નીકળે છે. એ કોઈ આધ્યાત્મિક કે વૈજ્ઞાનિક જે છે, વૈજ્ઞાનિક છે ભૌતિક જગતનો, એ કોઈ પ્રૂવ નહીં કરી શકે. એ આપણા જે શાસ્ત્રો છે એમાં જ લખેલું છે. જયારે બોડી નીકળે છે, બોડીમાં કેવી રીતે પ્રાણ આવે છે, આત્મા આવે છે, એ બધું આપણા શાસ્ત્રોમાં આપેલું છે. યથા પ્રકાશ્યત્યેકઃ કૃત્સ્નં લોકમિમં રવિઃ ક્ષેત્રમ ક્ષેત્રી તથા કૃત્સ્નં પ્રકાશયતિ ભારત. યસ, અશ્વિની માતાજી. હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હે ભારત, જેવી રીતે એકલો સૂર્ય આ સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા કહે છે કે આપણું જેમ સૂર્ય આખા જગતને પ્રકાશિત કરે છે એના પ્રકાશથી, એવી રીતે આપણી શરીરને કોણ પ્રકાશિત કરે છે? તો આત્મા એના ચેતનાથી પ્રકાશિત કરે છે. અગર આત્મા જ નહીં હોય તો ચેતના જ નહીં હોય. તો આપણી આ જે છે, આપણે જીવિત કેમ છે, તો શું છે? તો એ આપણી ચેતના જે છે એ શેના લીધે છે? કારણ કે આત્મા છે એટલે ચેતના છે. તો આપણે કેવી રીતે ખબર પડે કે આપણા બોડીમાં આત્મા છે? જયારે બોડીમાં ડેડ બોડીને આપણે જોતા આપણને ખબર છે કે ડેડ બોડીમાં હવે કઈ રહ્યું નથી. તો એ શું નથી રહ્યું? ચેતના નથી રહી. તો એ ચેતના નથી એટલે શું? તો આત્મા નીકળી ગઈ છે એટલે ચેતના નથી રહી. તો એવી રીતે જ આપણી જે બોડીને કેવી રીતે પ્રકાશિત થાય છે? ચેતનાના લીધે પ્રકાશિત થાય છે. તો આત્મા એટલે આપણો જે સૂર્ય છે એ આત્મા છે, અને જે સૂર્યનો પ્રકાશ છે એ ચેતના છે, અને આખું જગત જે છે એ આપણી બોડી છે. તો એ રીતે અહીંયા એક્ઝામ્પલ આપે છે કે કોન્શિયસનેસ જે ચેતના છે એ સિમ્પટમ છે કે આત્મા છે આ બોડીમાં. તો જેમ મેં કીધું, આપણી આપણા ચેતના ઢકાયેલી છે. જેમ અગ્નિ ધુવાણાથી ઢકાઈ જાય છે, એવી રીતે આપણી ચેતનામાં ઢકાયેલી છે આપણા બધા મલિન ચીજોથી. હવે આપણે ચેતના જાગૃત કરવાની છે. કૃષ્ણ ભાવનામૃત કેવી રીતે થશે? આપણે જયારે આપણે ચેતના ક્લીન થશે, જયારે આપણે નામ જાપ કરીએ છીએ, જયારે આપણે શ્રવણ કરીએ છીએ, સાંભળીએ છીએ, કીર્તન કરીએ છીએ, તો ત્યારે આ પ્રસાર થાય છે. તો આપણી ચેતના ક્લીન થતી જાય છે અને આપણી આત્મા જાગૃત થતી જાય છે. કૃષ્ણ ભાવનામૃતમાં આવે છે. કારણ કે આત્માનું ફૂડ શું છે? આત્માનું ફૂડ છે હરિનામનું જાપ, પવિત્ર નામનું જાપ. ક્ષેત્ર નયોરેવમ અંતરમ જ્ઞાન ચક્ષુષા ભૂત પ્રકૃતિ મોક્ષમ ચ યે વિદુર્યાન્તિ તે પરમ. યસ, અલકા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જે મનુષ્ય જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેના ભેદને જુએ છે અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે, તે પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન ફરીથી કહે છે કે જે જ્ઞાન ચક્ષુથી જયારે આ બધું ફરક જોઈ છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છે, અને એને ખબર છે કે આ શરીર શું છે, પ્રકૃતિ શું છે, ભગવાન કોણ છે, ઈશ્વર કોણ છે,
ત્યારે આ બધા 3 ગુણ શું છે જ્યારે એ બધું સમજે છે તો એ આ બંધનથી આ જે ભૌતિક જગતનું બંધન છે એનાથી એ મુક્ત થાય છે અને એ પરમ ધામ પહોંચે છે, પરમ પ્રાપ્તિ ગતિમાં પહોંચે છે. તો એટલે પણ આ જ્ઞાન ચક્ષુ એટલે આપણે જયારે ભગવદ્ ગીતા સાંભળીએ છીએ, ભાગવતમ સાંભળીએ છીએ, પરંપરામાંથી સાંભળે છે તો એ જ્ઞાન ચક્ષુ આપણે ખુલી છે. આપણે તો ચક્ષુ એકચ્યુઅલી જે છે કર્મ ચક્ષુ એ તો એકદમ મલિન છે, એનાથી આપણને કાંઈ નોલેજ નથી આવવાનું. પણ જયારે જ્ઞાન ચક્ષુ જયારે આપણે ભગવદ્ ગીતા જયારે નામ જાપ જયારે બધું કરે છે, ભગવાનની લીલાઓ સાંભળે છે, ભગવાનની શક્તિઓ શું છે એનું જ્ઞાન લે છે તો એને જ્ઞાન ચક્ષુ કહેવાય છે. અને બધા ઓથોરાઇઝ પરંપરામાંથી જે આપણે આવે છે, ઓથોરાઇઝ ગુરુને આપણે જયારે સાંભળીએ છીએ તો ત્યારે આપણને જ્ઞાન ચક્ષુથી આપણે આ બધું નોલેજ મળે છે. અને ગુરુના શરણે સિવાય આપણને મુક્તિ મળવાની નથી, ભગવાન મળવાનું નથી. ગુરુની સેવા કરવા સિવાય આપણને ભગવાન પ્રાપ્તિ થવાની નથી. એ આપણે પેલાના ચેપ્ટર્સમાં પણ જોયું કે ગુરુ સેવા છે એ માધવ સેવા છે અને ગુરુ શું છે એ ભગવાનના એજન્ટ્સ છે અને ભગવાનના ભક્ત છે એ વૈષ્ણવ છે. તો એ વૈષ્ણવની જયારે આપણે સેવા કરે છે તો એ ભગવાનની જ સેવા કહેવાય છે. ગઈકાલના ચેપ્ટરમાં પણ આપણે જોયું હતું જેમ દુર્વાસા મુનિએ કેવી રીતે વૈષ્ણવ અપરાધ કર્યો હતો અમરીશ મહારાજનો. તો આપણે પણ જયારે આવા સાચા ગુરુ જે સાચા વૈષ્ણવ છે, જે ભગવાનની ભક્તિ કરે છે, જે ભગવાનને જાણે છે, એનાથી આપણે જયારે નોલેજ લે છે તો આપણી પણ સુકૃતિ થાય છે અને આપણે આગળ વધીએ છીએ, આપણે પણ જ્ઞાન ચક્ષુમાં આવે છે તો આપણે જ્ઞાન ચક્ષુ મળે છે. તો અહીંયા આપણે આ ચેપ્ટર પૂરો થાય છે ને કાલે આપણે જોશું 14th ચેપ્ટર 14મો અધ્યાય, જેમાં આપણે 3 ગુણો જે છે સત્વ રજો તમો ગુણ એના વિશેમાં ડિટેલમાં જાણશું. તો અહીંયા ચેપ્ટરમાં કાંઈ પણ ક્વેશ્ચન્સ હોય તો તમે મને કહેજો, હાથ રેઝ કરીને રાખજો. તો વાંચકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય, શ્રી પ્રભુપાદ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈતા ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ સર્વને. કાંઈ પણ ડાઉટ હોય તો પ્લીઝ તમે